હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે બધા મળી રહ્યા છે 36મી બેચ, લેવલ 1 અને અધ્યાય 18મો. અને આજે આ જ્ઞાન યજ્ઞ છે પૂર્ણતાને આરે છે. લેવલ 1 નો અભ્યાસક્રમ તમારો આજે પૂર્ણ થશે અને આજે તમારી ક્વિઝ પૂર્ણ થશે. તમે લેવલ 2 માટે એલિજિબલ થશો. તો જેટલા લોકોની ક્વિઝ થઈ જાય, સર્ટિફિકેટ પ્રાપ્ત થઈ જાય, એ સર્ટિફિકેટ જિગ્નેશ દરબારજી સાથે શેર કરું, અમરીશજી સાથે શેર કરું, બરાબર. અને લેવલ 2 માટેની લિંક તમને વોટ્સએપ ગ્રુપની અંદર અને આજે ચેટ બોક્સમાં મૂકવામાં આવશે, તો તમે જરૂરથી લેવલ 2 માં જોડાઈ જાઓ. ઓકે, આવતા મંગળવારથી લેવલ 2 સ્ટાર્ટ થાય છે. શરૂઆત કરીએ આજના સેશનનું. આપણા પ્રાણપ્રિય અને ખૂબ જ વહાલા એવા શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શનથી સેશનની શરૂઆત કરીશું. ભગવાન શ્રી ગૌરનિતાય, શ્રી શાલિગ્રામ ભગવાન, પરમ કૃપાળુ શ્રી પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ, નામ હરીશદાસ પ્રભુજીને કોટી કોટી દંડવત પ્રણામ કરીએ કે જેની કૃપાથી, જેની અહેતુક કૃપાથી આ જે અલભ્ય ગ્રંથ શ્રીમદ ભગવદ ગીતા એ આપણને ખૂબ જ સરળ રીતના આપણે સમજી શક્યા છીએ. શરૂઆત કરીએ બધા ભગવાનના ભક્તો અને ભગવાન સ્વયં શ્રીમતી રાધિકા રાણીજી, સર્ગોસ્વામીગણ ને આપણે દંડવત પ્રણામ કરીએ અને ખૂબ ભાવપૂર્વક મંગલાચરણ લઈશું સાથે મળી. ઓકે. ઓમ જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સાગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम राम हरे हरे. हरे कृष्णा कृष्णा. प्रभुजी, हरे कृष्णा प्रभुजी, हरे कृष्णा. વેલકમ વેલકમ એવરીવન. દંડવત પ્રણામ. ખૂબ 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 બધાનું હૃદયપૂર્વક સ્વાગત છે. જે પાર્ટિસિપેટ હમણાં જોઈન થયા છે બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત છે. અને આજે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ભગવદ ગીતાનો મોસ્ટ લોંગેસ્ટ ચેપ્ટર, સૌથી લાંબો અધ્યાય શ્રીમદ ભગવદ ગીતાનો, જેમાં સૌથી વધારે શ્લોક છે એવો 18મો અધ્યાય, મોક્ષ સંન્યાસ યોગ. બરાબર. અને અધ્યાય શરૂઆતમાં અર્જુન ફરીથી પ્રશ્ન પૂછે છે. જેવા પ્રશ્ન અધ્યાય 3ની શરૂઆતમાં, જેવા પ્રશ્ન અધ્યાય 5માની શરૂઆતમાં, સેમ પ્રશ્ન ફરીથી રિપીટ થશે ઓલમોસ્ટ એના જેવો. કારણ કે આપણે ગઈકાલે વાત થઈ કે ભગવદ ગીતા તો 17મા અધ્યાયમાં પૂર્ણ થઈ ગઈ. ભગવદ ગીતાનું આપણે કન્ક્લુઝન, કમ્પ્લીટલી સાર પણ જોયું. બરાબર. હરિઓમ તત્સત.
બરાબર, કે જે કઈ કર્મ છે, દાન છે, યજ્ઞ છે, તપ છે, કોના પ્રત્યાર છે? તો કે કૃષ્ણ પ્રત્યાર છે. જે કઈ આપણા જીવનનો અલ્ટિમેટ ગોલ શું હોવો જોઈએ? તો કે કૃષ્ણ. આખી ભગવદ્ ગીતાનો સાર શું? તો કે કૃષ્ણના ચરણોમાં આપણને સેવા પ્રાપ્ત થાય, ભક્તિ પ્રાપ્ત થાય. બરાબર, એવી અનન્ય ભક્તિ એ શું છે? ભગવદ્ ગીતાનો સાર છે, જે આપણે જોઈ લીધું. હવે આજે 18મો અધ્યાય, અર્જુન ફરીથી મહત્વના પ્રશ્નો પૂછશે, જે આગળ આવી ગયેલા છે ફરીથી પૂછશે, અને થોડું આપણને રિવિઝન જેવું મળશે. અને એટલા માટે શ્રીલ પ્રભુપાદ જે અધ્યાયનું નામ મૂક્યું છે કન્ક્લુડિંગ ચેપ્ટર. જેવો બીજો અધ્યાય હતો ને ગીતાનો સાર, તો બીજા અધ્યાયની અંદર પણ બધું હતું. એવી રીતના અહીંયા 18મા અધ્યાયની અંદર પણ ઓલમોસ્ટ બધું થોડું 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 કવર થશે. અને હવે અર્જુન કહે છે, મહાબાહુ, હું સંન્યાસનો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. હવે સંન્યાસની વ્યાખ્યા તો ત્રીજા અધ્યાયમાં આપી દીધી છે. સંન્યાસ શું છે, ત્યાગ શું છે, આપણે ભણી પણ ગયા છીએ. અર્જુન પૂછે છે કે મારે એનો ઉદ્દેશ્ય જાણવો છે ભગવાન. હે કેસી નિષુદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. કારણ કે આ પ્રશ્ન બહુ મહત્વનો છે. સંન્યાસ, ત્યાગ, વાનપ્રસ્થ કરવું, સંસાર છોડી દેવો, બરાબર, આ પ્રશ્ન બહુ મહત્વનો છે. અને આ નિર્ણય છે એ જીવનનો સૌથી ઇમ્પોર્ટન્ટ નિર્ણય છે જો કોઈ લેતું હોય તો. એટલા માટે અર્જુન કહે છે હજી એક વખત હું પૂછી લઉં ને. અને બીજું, આ શ્લોકની અંદર ભગવાનને બે નામથી સંબોધન કરવામાં આવે છે. એક તો ઋષિકેશ અને બીજું કેસી નિષુદન. ઋષિકેશ નો અર્થ શું થાય? ઋષિકેશ ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી. અને બીજો અર્થ ભક્તની ઇન્દ્રિયોને દોરવણી કરનાર. જ્યારે કોઈ ભક્ત બને છે ભગવાન શ્રી કૃષ્ણના, તો કૃષ્ણ પોતે હૃદયમાં બેઠા બેઠા ચૈત્ય ગુરુ બની જાય છે. ચૈત્ય ગુરુ બની અને એ એના ભક્તની બધી ઇન્દ્રિયોને પર્સનલી દોરવણી આપે છે. એટલા માટે પણ ઋષિકેશ કહેવાય છે. અને બીજો સંબોધન એ કેસી નિષુદન. કેસી નિષુદન નો અર્થ શું થાય? બોલો. કેસી નામના દૈત્યનો વધ કર્યો હતો, એના ઉપરથી કેસી નામના દૈત્યનો વધ કર્યો હતો. તો અહીંયા અર્જુન પણ કહે છે ભગવાન, હજી મારા મનમાં આવી થોડી થોડી શંકાઓ છે. તમે તો કેસીનો વધ કરો છો, તો આનો વધ ના કરી શકો? કરો ને. એટલા માટે પ્રશ્ન પૂછે છે. બરાબર. અને બીજું, અહીંયા એક જ શ્લોકમાં બે સંબોધન કરવાનું એક પણ કારણ છે કે અર્જુનને ખબર હતી કે ભગવદ ગીતા પૂરી થઈ ગઈ. 17મા અધ્યાયમાં કન્ક્લુઝન આપી દીધું. બરાબર. પણ અર્જુન એમ કે છે ના ના ભગવાન, મારે હજી થોડું પૂછવું છે, હજી થોડું બાકી છે. તમે ભગવદ ગીતાને પૂર્ણ ના કરો. એટલે બે નામથી બોલાવે છે. હે ઋષિકેશ, હે કેસી નિષુદન, હજી થોડું બાકી છે. હજી મારે થોડું જાણવું છે. ઉભા રહો, મારા થોડા પ્રશ્ન છે, જવાબ આપો. બરાબર. એટલે બે અલગ અલગ સંબોધન એક જ શ્લોકમાં કરી રહ્યા છે. અને આગળના બીજા શ્લોકની અંદર ભગવાન જવાબ આપે છે. જો ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોનો પરિત્યાગ જે છે, ભૌતિક ઈચ્છા ઉપર આધારિત જે આપણે મજા વાળો જે કન્સેપ્ટ છે ને, બરાબર, બરાબર, એના ઉપર આધારિત જે કઈ કાર્યો, જે આપણે સવારથી સાંજ સુધી આપણે જે બધા કાર્યો કરીએ છીએ, કેવા કાર્ય છે? કે ભૌતિક ઈચ્છા ઉપર આધારિતના કાર્યો. જોબ કરવા જઈએ, બિઝનેસ કરીએ છીએ, પૈસા કમાઈએ છીએ, એની પાછળ એક જ હેતુ છે કે ભાઈ વધુમાં વધુ હું પૈસા કમાવને મજા કરું, ઇન્દ્રિય તૃપ્તિ કરું. તો આવા જે કાર્યોનો પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે. ભગવાન પોતાનો ઓપિનિયન હજી મૂકતા નથી. જે વિદ્વાનો છે, જેને વેદો વાંચેલા છે, બરાબર, જે પંડિત છે, ઇન્ટેલિજન્ટ માણસો એવું માને છે કે ભાઈ બધું છોડી દો, છોડો ઘર બહાર, ચલો હરિદ્વાર. બરાબર. આ બરાબર આ વ્યાખ્યા છે સંન્યાસની. પણ ભગવાન આગળ એમ કે છે કે હજી એક એવો વર્ગ છે જે બુદ્ધિશાળી લોકોનો વર્ગ છે. એ એમ કે છે કે સર્વ કર્મના ફળનો ત્યાગ કરી દઈએ ને, આને સાચો ત્યાગ કહેવાય છે. બરાબર. ખરેખર સંન્યાસનો ઉદ્દેશ્ય શું છે? તો સંન્યાસનો ઉદ્દેશ્ય અર્જુને પૂછ્યો, તો સંન્યાસનો જે ઉદ્દેશ્ય એ છે કર્મોના ફળનો ત્યાગ કરવો, નહીં કે કર્મોનો. આગળ કીધું કર્મોનો ત્યાગ કરી દેવાનો. પણ કોણ બોલે છે? વિદ્વાનો. અને અહીંયા બુદ્ધિશાળી. હવે બુદ્ધિશાળી કોને કહેવાય? બુદ્ધિશાળીની આગળ વ્યાખ્યા આવી ગઈ છે. બુદ્ધિશાળી એટલે કોણ? ઇન્ટેલિજન્ટ કોણ છે? પંડિત કોણ છે? બોલો. ભગવાને આગળ બુદ્ધિશાળીની વ્યાખ્યા કીધી છે? ક્યાં કીધી છે? શાસ્ત્રોને અનુસરે છે. શાસ્ત્રને અનુસરે છે. જાણે છે. ઓકે. પણ કયા શ્લોકમાં એક્ઝેક્ટ બુદ્ધિશાળીની વ્યાખ્યા આપી છે ખ્યાલ છે? ખૂબ જ મહત્વનો શ્લોક છે ભગવદ ગીતાના ચતુશ્લોકી ગીતા, જે 4 શ્લોક જે છે 10.8.
અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતા. બુધા ભાવ બુદ્ધિમાન, બુદ્ધિશાળી, ઇન્ટેલિજન્ટ, પંડિત કોને કહેવાય? કે જે જાણે છે અહમ સર્વસ્ય પ્રભુ, બધાનો ઉત્પત્તિ કરતા હું છું, મત સર્વમ પ્રવર્તતે, મારા કારણે બધું ચલાયમાન છે. અને આવું ઇતિ મત્વા, આવો મત મૂકીને આવું જાણીને પછી શું કરે? તો કે ભજન્તે મામ, એ મારું ભજન કરે છે, જે મારી ભક્તિ કરે છે, બુદ્ધિમાન છે. તો એવા બુદ્ધિશાળી લોકો નો મત પણ ભગવાન એ મૂકે છે કે ખરેખર જે બુદ્ધિશાળી લોકો એમ કે છે કે નહીં, બધા કર્મ નહીં છોડી દેવાના. જોબ કરીએ છીએ, બિઝનેસ કરીએ છીએ, બાળકોનું પાલન પોષણ, બરાબર, માતા પિતા સાથે રહેતા હોય તો એમની દેખરેખ, બરાબર, આ છોડવાનું નથી. તો શું કરવાનું ભાઈ? તો કે ભાઈ કર્મોના ફળનો પરિત્યાગ કરી દો. તમે જે કઈ આખો દિવસ કર્મ કરો છો, પણ એના ફળનું એટેચમેન્ટ છોડી દો અને ફળને કોને અર્પિત કરો? કૃષ્ણને. તો આને સાચો ત્યાગ કીધો છે. કોને? બુદ્ધિશાળી લોકોએ. બરાબર. હવે આગળ ભગવાન કહે છે યજ્ઞ, દાન અને તપના કાર્યોને કદાપી ત્યાગ ના કરવા જોઈએ. આગળ કીધું ને કે ભૌતિક કર્મ આધારિત, ભૌતિક ઈચ્છા આધારિત બધું છોડી દો. પણ ભગવાન કે નહીં, બધું નથી છોડવાનું. યજ્ઞ, દાન અને તપ તો તમે ક્યારેય ના છોડી શકો. ન ત્યાજ્યમ. ભગવાને બહુ ક્લિયરલી ઓર્ડર આપે છે. જો આખી ભગવદ ગીતા તમે ખોલો તો ભગવદ ગીતાની અંદર ઉપદેશ ઘણા બધા છે. આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, બરાબર. પણ ડાયરેક્ટલી કોઈ ઓર્ડર હોય તો એ બહુ ઓછા છે. અને એમાંનો આ ડાયરેક્ટ ઓર્ડર છે. શું ઓર્ડર છે? કે યજ્ઞ, દાન અને તપ ક્યારેય છોડવા જોઈએ નહીં. પણ હવે તમને એ પણ ખબર છે કે યજ્ઞ, દાન અને તપ છોડવા નથી તો કરવાના કેવી રીતના? તો ખ્યાલ છે ને? કયા ગુણમાં કરવાના યજ્ઞ, દાન, તપ? સત્વ ગુણમાં, રજો ગુણમાં કે તમો ગુણમાં? સત્વગુણમાં. સત્વ શુદ્ધ ગુણમાં. સત્વમાં. કોણ કે છે સત્વ ગુણમાં? શુદ્ધ સત્વમાં. જે લોકો એમ કે છે સત્વ ગુણમાં કરવાના છે, અને ફરીથી આવતું લેવલ 1 જોઈન કરવાનું છે, ફરીથી 17મો અધ્યાય બરાબર સમજવાનો છે, અને લેવલ 2 માં જરૂરથી આવવાનું છે. કારણ કે હું તમને વારંવાર કહું છું, 14મો અધ્યાય સમજાવ્યો ત્યારે પણ, 17મો અધ્યાય ગઈકાલે સમજાવ્યો ત્યારે પણ, કે સત્વ, રજ અને તમ પ્રકાર જાણવાના છે, પણ કરવાનું એકેયમાં નથી. નહીં સત્વમાં, નહીં રજમાં, નહીં તમમાં. તો યજ્ઞ, દાન અને તપના કાર્યો કયા ગુણમાં કરવાના? એકેય ગુણમાં નહીં. એનાથી ઉપર ગુણાતીત અવસ્થા, શુદ્ધ સત્વની અવસ્થામાં જઈને કર્મ કરવા. ગુણાતીત અવસ્થા એટલે શું? કે જ્યાં ગુણનો દોષ નથી. ક્યારે ગુણનો દોષ ના રહે એની અંદર? બોલો. યજ્ઞ, દાન અને તપમાં ગુણનો દોષ ક્યારે ના રહે? ક્યારે એ બાંધશે નહીં? કૃષ્ણ ભગવાનને સેન્ટરમાં રાખીને કરીએ છીએ. જ્યારે જ્યારે એમાં કૃષ્ણને સેન્ટરમાં મૂકી દેશો, પછી યજ્ઞ કરો, દાન કરો, તપ કરો, તો એ બાંધતા નથી. તો ભગવાન એ યજ્ઞ, દાન અને તપ કદાપી ત્યાગ ના કરવો જોઈએ એ કહે છે, જે આપણે 17મા અધ્યાયમાં ભણી ગયા છે. બરાબર. તો અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન અને તપ તો મહાત્માઓને શુદ્ધ કરે, પાવનાની મનીષિણામ, ઋષિ મુનિઓને પણ શુદ્ધ કરે, પવિત્ર કરે. વિચાર કરો, ભગવાન મહાત્મય સમજાવે છે યજ્ઞ, દાન અને તપ. પણ યજ્ઞ એટલે કયો? યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. દાન એટલે ક્યાં? જ્યાં આધ્યાત્મિક ઉન્નતિ થાય ત્યાં. બરાબર. ભગવદ ગીતાનું દાન કરો, વૈષ્ણવોને દાન કરો, સંન્યાસીઓને, અને સૌથી શ્રેષ્ઠ રાધા કૃષ્ણ મંદિરમાં દાન આપો. આપણે ગઈકાલે દાન વિશે ચર્ચા થઈ છે. તો યજ્ઞ, દાન, તપ એટલે કયું તપ? જે શાસ્ત્રમાં લખે છે, જે સ્વયં શ્રી કૃષ્ણ પોતાના શ્રી મુખેથી યુધિષ્ઠિર મહારાજને કહે છે. કયું તપ? એ કયું તપ? 11 કરી પ્રભુજી, 5 કર્મેન્દ્રિય, 5 એના એક માન ઉપર. વાણીનું તપ. એકાદશીનું તપ, એકાદશીનું તપ, ચાતુર્માસનું તપ, મનનું તપ, વાણીનું તપ. બરાબર. આ તપ ભગવાન સ્વયં કહી રહ્યા છે. તો આપણે આ તપ કરવું જોઈએ. શાસ્ત્રોને વિરુદ્ધ કોઈ તપ નહીં કરવાની. ઓલા ઉપવાસ કરવું, ઓલા ઉપવાસ કરવું નહીં. શાસ્ત્રમાં જે લખે છે ને એ મુજબના હંમેશા આપણે ઉપવાસ કરવા જોઈએ. તો આગળ કહે છે કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. ભગવાને ફરીથી કીધું યજ્ઞ, દાન, તપ કરો, પણ એમાં ફળની આશા નહીં રાખવી. એ પૃથ્વાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ. આ મારો અંતિમ મત છે. આ ભગવાનનો મત છે. બરાબર. અને એક સરસ મજાનો પિક્ચર છે. કયો પ્રસંગ છે આ? દક્ષ પ્રજાપતિ અને શંકર ભગવાન. જ્યારે દક્ષ પ્રજાપતિ માફી માંગવા જાય છે, જેમણે સતી માતા માટે એમને જયારે યજ્ઞ કર્યું હતું ત્યારે બોલાવ્યા નતા શંકર ભગવાનને અને સતી માતાને. તો એ પ્રસંગ છે. હરી બોલ.
માતા સતીજીને એમ થાય કે પિતાજીના આમંત્રણની શું જરૂર હોય, પિતાજીના આમંત્રણની? હે, મારા પિતાજી યજ્ઞ કરે તો મારે થોડું ઇન્વિટેશનની રાહ જોવી જોઈએ? પણ શિવજી કહે છે કે નહીં, હવે લગ્ન થઈ ગયા છે, બરાબર, એમનું ઓફિશિયલ ઇન્વિટેશન આપણને આવવું જોઈએ તો જ આપણે જવું જોઈએ, બરાબર. જાય છે છતાં માતા સતી, તમને બધાને ખબર છે, પછીનો પ્રસંગ તો તમને બધાને ખ્યાલ છે, જાણીતો છે પ્રસંગ, બરાબર. શિવજી ખૂબ જ ક્રોધે ભરાય છે અને દક્ષ પ્રજાપતિનું માથું કાપી નાખે છે. માથું તો કાપી નાખે છે, પણ તમે વિચાર કરો કે આપણને એમ થાય કે અત્યારનું સાયન્સ આપણું બહુ ડેવલપ થઈ ગયું છે, આપણે બધા બહુ પ્રગતિ કરી ગયા છે, મેડિકલ સાયન્સ. હું પોતે ડોક્ટર છું, બરાબર, છતાં હું કહું છું કે મેડિકલ સાયન્સનું ત્યારે જે ડેવલપમેન્ટ, જે ત્યારે જે વિકાસ હતો એ નથી, આપણા શાસ્ત્રમાં જે ઉલ્લેખ છે એ નથી જોવા મળતું અત્યારે, બરાબર. વિચાર કરો કે ત્યારે હેડ ટ્રાન્સપ્લાન્ટ થતું, માથું કમ્પ્લીટલી. આજે તો હજી વિચારી પણ નથી શકતા વૈજ્ઞાનિકોએ. આજે ખાલી કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવી હોય ને તોય પરસેવો વળી જાય ડોક્ટરોને. અને એમાં જો હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું હોય તો ગ્રીન કોરિડોર આપવો પડે. એક જગ્યાએથી હાર્ટને બીજી જગ્યાએ લઈ જવું હોય તો એ તો સૌથી કોમ્પ્લિકેટેડ સર્જરી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ એટલે. પણ અહીંયા તો હેડ ટ્રાન્સપ્લાન્ટ છે, એમાં તો બ્રેન આવી ગયું, બ્રેન ટ્રાન્સપ્લાન્ટ છે. તમે વિચાર તો કરો કે એ સમયનું મેડિકલ સાયન્સ કેટલું બધું ડેવલપ થશે, બરાબર. અને એવું નહીં કઈ માથું ટ્રાન્સપ્લાન્ટ કરી નાખ્યું એટલે દક્ષ પ્રજાપતિની બુદ્ધિ બકરા જેવી થઈ ગઈ, બરાબર, કારણ કે મગજ તો બદલાઈ ગયું. અને અત્યારનું વૈજ્ઞાનિક, અત્યારના સાયન્સ શું કે છે કે ભાઈ સ્મૃતિ અને જ્ઞાન ક્યાં હોય? મગજમાં. પણ સ્પિરિચ્યુઅલ લેવલે, આધ્યાત્મિક દ્રષ્ટિએ વિચારીએ તો ક્યાં છે, બરાબર? તો કે હૃદયમાં. તો આના ઉપરથી પણ ખબર પડે કે હેડ ટ્રાન્સપ્લાન્ટ થયું પણ એને કઈ બકરાની બુદ્ધિ ના આવી ગઈ, બકરાનું જ્ઞાન ના આવી ગયું. જ્ઞાન તો એ જ દક્ષ પ્રજાપતિનું રહ્યું, એ જ સ્મૃતિ ને બધું રહ્યું, બરાબર. તો આપણે આ બધું વાંચીએ તો ખબર પડે કે સાયન્સ એ સમયનું કેટલું ડેવલપ હતું. તમને બધાને ખબર છે ગણેશજીનું માથું કાપીને હાથીનું માથું બરાબર લગાવવામાં આવે છે. તો આગળ વધીએ અને હવે ભગવાન પોતે ત્યાગના પ્રકાર કહે છે, કારણ કે અર્જુનનો પ્રશ્ન હતો ને કે ભગવાન ત્યાગ, સંન્યાસનો ઉદ્દેશ્ય શું છે? ભગવાન કે જો ભાઈ તને ઉદ્દેશ્ય તો કીધો છે આગળ કે ભાઈ કર્મોના કમ્પ્લીટલી ફળનો ત્યાગ એ જ સાચો સંન્યાસ અને એ સાચો ત્યાગ. જવાબ તો આપ્યો પણ ભગવાન કોઈ જવાબને અધૂરો છોડવા માંગતા નથી. એટલે ભગવાન કે ચાલ હું તને પ્રકાર પણ કહી દઉં. તો ત્યાગના કેટલા પ્રકાર? આગળ જેટલા આપણે પ્રકાર જોયા છે, મેં તમને 14મો અધ્યાય જયારે આપણે લીધો ત્યારે શું કહ્યું હતું કે આખો 17મો અને અડધો 18મો અધ્યાય ત્યારે સમજાશે, જયારે તમને 14મો અધ્યાય સમજાશે. તો સત્વગુણ, રજોગુણ, તમોગુણ. સત્વગુણ સારો, રજોગુણ મધ્યમ, તમોગુણ કનિષ્ઠ, સત્યગુણમાં ઉર્ધ્વ ગતિ, રજોગુણમાં ફરીથી આયના, તમોગુણમાં નીચલી યોનિ. આટલું યાદ આવી ગયું? હવે આપણે પ્રકારમાં આગળ વધીએ. તો ત્યાગના પ્રકારમાં તમોગુણી ત્યાગ હોય, રજોગુણી ત્યાગ હોય, સત્વગુણી કોઈ ત્યાગ કરતું હોય તો ગતિ તો ખબર પડી ગઈ કે કોઈ તમોગુણી ત્યાગ કરતું હશે તો મૃત્યુ થાય તો શું થાય? ભલે ત્યાગી છે છતાં ક્યાં જશે? મૂઢ યોનિ શું જાય તે, ક્યાં જશે? નીચલી યોનિમાં. ભલે આપણને ત્યાગી લાગે, સંન્યાસી લાગે, ભગવા પહેરી લીધા, પણ ત્યાગ કેવો છે તો કે તમોગુણમાં. તમોગુણમાં કરેલા ત્યાગનું ફળ કેવું પ્રાપ્ત થાય? મૂઢ યોનિ શું જાય તે, નીચલી યોનિ, બરાબર. તો ઓળખવા જોઈએ સંન્યાસીઓ, ત્યાગીઓ આ 3 પ્રકારના છે. ભગવાન આપણને એની ઓળખાણ આપે છે. જો એવા પણ ત્યાગીઓ હોય, કેવા હોય કે ભાઈ જે પોતાના નિર્દિષ્ટ કર્તવ્ય હોય ને એને ત્યજી દે છે. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્તવ્યોને છોડી દે છે તો એને ત્યાગ કેવો કહેવાય? તામસી ત્યાગ. નિયત કર્તવ્ય કર્મની વ્યાખ્યા આપણે 3જા અધ્યાયમાં ભણી ગયા, બરાબર. નિયત કર્તવ્ય કર્મ એટલે કે પ્રકૃતિના 3 ગુણો પ્રાપ્ત થયેલા છે આપણને પૂર્વજન્મ મુજબ. એ મુજબ આપણને બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, બરાબર, આ આપણને 4 વર્ણ પ્રાપ્ત થયા. અને એમાં જે વર્ણમાં આપણે હોય અને એ વર્ણમાં આપણે રહીને જે કામ કરવાનું એને શું કહેવાય? નિયત કર્મ. તો અર્જુન જે હતા એ કયા વર્ણમાં હતા? ક્ષત્રિય, બરાબર. તો ભગવાન એમ કહે છે કે જો કોઈ ક્ષત્રિયનો ધર્મ છે કે અધર્મનો નાશ કરવો, ધર્મની રક્ષા કરવી, નિર્બળોનું રક્ષણ કરવું, બરાબર. હવે તું અત્યારે ભાઈ તારું આ નિર્દિષ્ટ કર્તવ્યને જો તું ત્યાગી દઈશ તો આ ત્યાગ કેવો છે? તું એમ કહેશ કે જંગલમાં જતું રહેવું છે, પણ અર્જુન આ સાચો ત્યાગ નથી, આ તો તમોગુણી છે. તે તારું કર્તવ્ય છોડી દીધું, તને એનું પાપ લાગશે. આપણે બીજા અધ્યાયમાં ચર્ચા કરેલી છે. ઓકે. હવે રજોગુણમાં કરેલો ત્યાગ કેવો હોય? નિયત કર્મોને કષ્ટપ્રદ સમજી લે. પોતાના જે નિયત કર્મ છે, સવારથી સાંજ સુધી કામ કરવું, બાળકોનું પાલન પોષણ, પત્નીનું રક્ષણ, એનું પાલન પોષણ, માતા પિતાની સેવા, બરાબર. તો આ બધા જે કર્મ જે છે એને કષ્ટપ્રદ સમજી લે.
શારીરિક ક્લેશ કષ્ટપ્રદ, ના ના આ સવારથી સાંજ સુધી કામ કરવું ને આપણે આ કઈ ધંધો કરવો નથી. બરાબર, આપણે તો છોડો ઘર બાર ચોલો હરિદ્વાર, આપણે તો હરિદ્વાર વહી જવું છે. કોણ માથાકૂટ કરે? પત્નીને શોપિંગ કરાવવાની, બાળકોને મોટા કરવાના, બાળકોની ફી ભરવાની ને આ કઈ કરવું નથી. અથવા શારીરિક ક્લેશના ભયથી ઘણી વખત એવું થાય કે ધારો કે કોઈ ખરાબ કામ થઈ ગયું છે ભૌતિક જગતમાં અને પછી પાછળ પોલીસ પડી છે. પોલીસ પડી છે એટલે શારીરિક ક્લેશનો ભય છે કે પોલીસ પકડશે તો ધોકા પડશે. એટલે એના કરતા એક કામ કરો, દાઢી વધારી દો, જટા મોટી કરી દો અને હરિદ્વાર વયા જાઓ. ઉપાધિને મોટું એક તિલક કામ કરી નાખશું, કોઈ પોલીસ ઓળખશે નહીં અને બધા પ્રણામ પણ કરશે, બાબાજી કી જાય. બરાબર, આ કરીએ તો ભગવાન કે આવો ત્યાગ તો રજોગુણીમાં છે. તમે શારીરિક ક્લેશના ભયથી કર્યું, તમે સંસારથી કંટાળીને ત્યાગ. જો મોટા ભાગના અત્યારે જે ત્યાગીઓ છે ને આ જ છે, સંસારથી કંટાળેલા. બરાબર, સંસારમાં મજા ના આવી, કંટાળો આવ્યો, પત્ની સાથે બહુ બન્યું નહીં, એટલે તો કે હવે સંસાર છોડી દેવો. કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ હતો તો કે ના ના એવું કઈ નહોતું, કંટાળો અહીંયા આવ્યો છે એટલા માટે અમે ન્યા આવીએ છીએ. એટલે ન્યા આવીને અમને કૃષ્ણ પ્રત્યે પ્રેમ થયો નહીં. અમે ગુફામાં બેસશું ને શું કરશું? ગાંજો પીશું. બરાબર, બમ બમ બોલે, આવડી મોટી સિગારેટ લઈને આમ કરશું. આવ્યો ને શું કામ? કારણ કે ત્યાગ કેવો હતો? રજોગુણમાં ત્યાગ થયો. તો ભગવાન કે ભાઈ આનું ફળ કોઈ દિવસ પ્રાપ્ત થતું કઈ ફળ પ્રાપ્ત ન. આપણને એવું લાગે કે ત્યાગી છે, સંન્યાસી છે, ભગવાન પોતે ના પડે, આનું કોઈ ફળ પ્રાપ્ત ન થાય. ભગવત પ્રાપ્તિ શું? એનો ઉચ્ચ લોક પણ પ્રાપ્ત ન થાય, કારણ કે ત્યાગ રજોગુણમાં. ઇવન સ્વર્ગ પ્રાપ્ત ન થાય. આના કરતા તો સંસારમાં રહીને થોડુંક દાન પુણ્ય કર્યું હોત ને તો એટલી સ્વર્ગ પ્રાપ્ત થવાની શક્યતા છે સંસારમાં રહીને, કારણ કે આપણે જોયું આગળ. બરાબર, પણ આ તો રજોગુણમાં કરેલો ત્યાગ છે, એનાથી તો શું થાય? આઈને રહેવું પડશે. હવે આગળ સાત્વિક ત્યાગ કેવો હોય? કે ભાઈ જે નિયત કર્તવ્ય કર્મ જે છે, બરાબર, એને ફરજ સમજીને કરે છે. ભૌતિક સંગ, ફળની આસક્તિનો કમ્પ્લીટલી ત્યાગ. આવો જે ત્યાગ હોય એ કેવો ત્યાગ કહેવાય? સાત્વિક ત્યાગ છે. બરાબર, પણ હું તમને એમ કહું કે આપણે ત્રણેય પ્રકાર ભણવાના છે, પણ કરવાનું કયું? ચોથું. બરાબર, કયું? કૃષ્ણ પ્રત્યાર્થ. તો હવે એવો ત્યાગ કયો? તો કે ભાઈ તમે ગૃહસ્થાશ્રમમાં હોય તો પણ તમે બધું કૃષ્ણ પ્રત્યાર્થે કરો છો, આને કહેવાય સાચો ત્યાગ. સવારથી ઉઠી, સવારે ઉઠવું કોના માટે? કૃષ્ણ માટે. સ્નાન શું કામ કરવાનું? તો કે ભાઈ મંદિરે જવું છે. વૈદિક પરિધાન, સરસ મજાના સુંદર ધોયેલા વસ્ત્રો પહેરવા, કા? તો કે ભાઈ કૃષ્ણ ભગવાનને ઉઠાડવા જવાના છે. બરાબર, ઘરે આવીને શું કરવાનું? તો કે પ્રસાદ, કારણ કે ઠાકોરજી જમ્યા છે, હું દાસ છું, મારે પ્રસાદ ખાવાનો છે. અચ્છા, બિઝનેસ ઉપર જાય શું કામ? તો કે ભાઈ મારી ફરજ છે, મારા બાળકો, મારી પત્ની એ પણ કૃષ્ણના જ અંશો છે, એનું પાલન પોષણ ભરણ પોષણ મારે કરવું પડે, તો મારે કમાવા પણ જવું પડે, અને એમાંથી થોડો ભાગ હું કૃષ્ણ માટે પણ રાખીશ. જન્માષ્ટમી, જગન્નાથ, રથયાત્રાઓ, આના માટે પણ હું ભાગ કાઢીશ, કારણ કે કૃષ્ણના પૈસા છે. થોડા ઘણા મારા માટે હું લઉં છું, ભગવાનને પૂછીને કે ભગવાન થોડા લઈ લઉં. જો કે આપણે જાજા લઈ લઈએ છીએ, થોડા આપીએ છીએ, પણ છતાં આપણે પૂછીએ ભગવાન થોડા લઈ લો, તમારા જ છે. બરાબર, પછી સાંજે આવીએ અને રાત્રે સુવાનું કોના માટે? તો કે ભાઈ સવારે મંગલા આરતીમાં વહેલું ઉઠવું છે, મારે વહેલું સુઈ જવું પડશે. બધી ચર્ચાઓમાં સેન્ટરમાં કોણ? તો કે કૃષ્ણ. તો આ થઈ ગયો ખરેખર સાચો ત્યાગ. અને આ ત્યાગ કેવો છે? આ સંન્યાસ કેવો છે? શુદ્ધ સત્વમાં, ગુણાતીત અવસ્થામાં, કે જ્યાંથી ગોલોક વૃંદાવન ધામ આપણને પ્રાપ્ત થાય છે. તો ભગવાન આપણને આ ત્યાગ કરવાનો નિર્દેશ આપે છે. ઉપર નીચે બે અલગ અલગ ત્યાગીના ફોટા છે, તમને જે મજા પડે એ કરી શકો છો. ઉપરનો ફોટો છે, નીચે છે. બરાબર, ઓપ્શન તમારી પાસે ખુલ્લા છે, ઓપન. ઓકે, હવે ભગવાન પોતે પોતાનું ઓપિનિયન આપે છે. જો આગળ તો બુદ્ધિમાનના ઓપિનિયન, બુદ્ધિશાળી લોકોના, વિદ્વાનોનો ઓપિનિયન, પણ હવે ભગવાન એમ કે છે કે ખરેખર સાચો ત્યાગી, સાચો સંન્યાસી કોણ? અર્જુન, હું તને કહું કે દેહધારીઓ માટે સર્વ કર્મનો ત્યાગ કરવો અશક્ય. કોઈ એમ કે હું સંસાર છોડીને હું બાવો બની જાવ અને ન્યા જઈને મારે કાંઈ કામ કરવાનું મજા મજા. ભગવાન કે એવું જરૂરી જ નથી, એ શક્ય પણ નથી. તમે કદાચ કાશી, વારાણસી, બનારસ, હરિદ્વાર જઈને બેસી જાવ તો પેટનો ખાડો પૂરવા કંઈક ને કંઈક કરવું પડશે. તમારે ભિક્ષા માંગવા તો જવી જ પડશે ને, એ પણ એક કર્મ છે. બરાબર, તો સંપૂર્ણપણે શક્ય નથી કોઈ કર્મ વગર. બરાબર, તો પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ, જે બુદ્ધિશાળીનો ઓપિનિયન હતો ને, આગળ જે બુદ્ધિશાળીનો ઓપિનિયન આપણે જોયો ને, પછી મેં તમને બુદ્ધિમાનની વ્યાખ્યા આપી, એ સેમ ઓપિનિયન ભગવાન રિપીટ કરે છે કે ભાઈ કર્મના ફળનો ત્યાગ છે એ સાચો ત્યાગી છે. આગળ કીધું કે મારા ભક્તોનો ઓપિનિયન છે એ મારો ઓપિનિયન છે. આના ઉપરથી એક ખ્યાલ આવે, ભગવાનના ભક્તોનો ઓપિનિયન આપણે આગળ જો
અહીંયા ભગવાન કે યસ, મારો ઓપિનિયન એ જ છે જે મારા ભક્તો આપે છે. બરાબર. તો હવે વાત થઈ ત્યાગની, વાત થઈ કર્મની. તો કોઈ પણ કર્મ સિદ્ધ થાય એની પાછળ કેટલા કારણ હોય? કોણ હોય ત્યારે કોઈ પણ કર્મ છે સિદ્ધ થશે? બોલો, કેટલા કારણ છે કોઈ પણ કર્મ સિદ્ધ થવા માટે? કયા કયા? બોલો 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 જલ્દી. અધ્યાય બહુ મોટો છે, મારી પાસે ટાઈમ જ છે. કેટલા? 5. કયા કયા? કયા કયા? કરતા, ભગવાનની ઈચ્છા, કર્મનું સ્થળ અને બે અત્યારે યાદ નથી આવતા. સૌથી પહેલા આવે કર્તા, પછી આવે હા હા પેલા સ્થાન, પછી કર્તા, વિભિન્ન ઇન્દ્રિયો, પ્રયાસો અને છેલ્લે ભગવાન. તો હવે ભગવાન આપણને લઈ જાય છે ક્યાં? વેદાંતમાં. આની પેલા પણ એક વખત આપણને લઈ ગયા હતા વેદોમાં. ભગવદ ગીતા ચાલુ છે, પણ ભગવાન ક્યાં લઈ જાય છે આપણને બધાને? કે ચાલો હું તમને વેદાંતની સફરે લઈ જાઉં છું. કારણ કે આ જે પોઈન્ટ છે ત્યાગ વાળો, બરાબર, કર્મ વાળો, એ પોઈન્ટ ભગવાન કે હું તમને એક કામ કરું, વેદોમાંથી સમજાવું. તો ભગવાન કે એક કામ કરીએ, વેદાંત અનુસાર શું છે એ પણ જાણી લઈએ. તો જે ઋષિ મુનિઓ, જે વેદવ્યાસજી વેદાંત સૂત્રની અંદર લખે છે કે કર્મની સિદ્ધિ માટે 5 કારણો હોય છે. કેટલા? 5. સૌથી પહેલું કર્મનું સ્થાન એટલે કે આ શરીર. બીજું કર્તા, આની અંદર બેઠો જે આત્મા. ત્રીજું તો કે ઇન્દ્રિયો, આંખ, નાક, કાન, જીભ, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય. અનેક પ્રકારના પ્રયત્નો, પ્રયાસો. અને છેલ્લે આ બધું છે પણ પરમાત્મા ના હોય તો કોઈ પણ કામ છે સફળ થતું નથી. તમને ખ્યાલ છે ને? તો આપણે આ એક વસ્તુ ભૂલી જાય છે. આપણને એમ થાય કે હું બહુ બુદ્ધિશાળી છું, બહુ હોશિયાર છું. ધારો કે કોઈ વ્યક્તિ છે, બરાબર, શિલ પ્રભુપાદજી આગળ ભાગવતમાં પણ ઉદાહરણ આપે છે, બરાબર, કે ડોક્ટર ગમે એટલો હોશિયાર ડોક્ટર હોય, તમે વિચાર કરો કે ભારતની સૌથી મોંઘામાં મોંઘી હોસ્પિટલ અને એ હોસ્પિટલનો સૌથી હોશિયાર ડોક્ટર, સ્કોલર ડોક્ટર હોય, બરાબર, એ પણ રિઝલ્ટ આપી શકે ક્યારે? કે જ્યારે ભગવાનની ઈચ્છા હોય. તો આજ સુધી જોયું છે કોઈ ડોક્ટરે કોઈનું આયુષ્ય છે પાછું આપી દીધું હોય? શક્ય છે? બરાબર. ડોક્ટરને પૂછો તો ડોક્ટર પણ એમ જ કે ભાઈ એનું ખરેખર આયુષ્ય હશે તો અમે પ્રયત્ન કરી શકીશું, તો અમે બચાવી શકીશું. એનું આયુષ્ય પૂરું થઈ જાય પછી કોઈ ડોક્ટર કઈ કરી શકે? નથી કરી શકતા. એ જ ટેકનોલોજી, એ જ ડોક્ટરનું જ્ઞાન, એ જ ડોક્ટર, બધું જ છે. એ જ એની ઇન્દ્રિયો છે, એ જ કર્તા છે, એ જ કર્મનું સ્થાન છે, બધું છે. ચારેય વસ્તુ છે ને એ જ ડોક્ટરના અઢળક પ્રયત્ન પણ છે ને? આખી ડોક્ટરની ટીમ પણ લાગે, પણ ભગવાનની ઈચ્છા નથી તો પરમાત્મા એવું ઈચ્છે છે કે બસ હવે આમનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો પછી એ ધીરુભાઈ અંબાણી હોય તો પણ ભલે, બરાબર, અઢળક સંપત્તિના માલિક હોય તો પણ ભલે, જવું તો પડશે, બરાબર. હવે ખરેખર જો આપણે એટલા બધા હોશિયાર હોય અને આપણે જ સંપૂર્ણ હોય ને ડોક્ટરના હાથમાં જ જો રિઝલ્ટ હોય તો ડોક્ટરો બધાને રિઝલ્ટ આપી શકવા જોઈએ, બરાબર ને? ડોક્ટરના હાથમાં રિઝલ્ટ છે તો કોઈ એમાં બાકાત શું કામ છૂટી શકે? કારણ કે એ જ સર્જરી, એ જ ટેકનિક, એ જ મેડિસિન 2 દર્દીમાં આપો છો, એક દર્દીમાં રિઝલ્ટ મળે, એક દર્દીનું મૃત્યુ થાય. કોરોનામાં જોયું હતું કે નહીં? કોરોનામાં સેમ 2, બરાબર, જે પેશન્ટ છે પોઝિટિવ છે, એક દર્દીનું મૃત્યુ પામે, એક દર્દી છે સુધારો આવે છે. એમાં ટ્રીટમેન્ટ સેમ, પ્રોટોકોલ સેમ, સેમ ઓક્સિજન, સેમ વસ્તુ. શું કામ ભાઈ? તો કે ભાઈ એકમાં પરમાત્માની ઈચ્છા છે જીવાડવાની, એકમાં નથી. આ આપણે ભૂલી જઈએ છીએ, બરાબર, કે બધા જ કર્મ જે છે અલ્ટિમેટલી છેલ્લે કોણ છે સેન્કશન કરવા વાળા? ભગવાન છે, બરાબર. ભગવાનની ઈચ્છા વગર જગતમાં પાંદડું પણ હલતું નથી. હવે માટે જે મનુષ્ય 5 કારણોનો વિચાર કર્યા વિના પોતાને કરતા માને, હવે ધારો કે કોઈ સર્જન છે એવું માની લે, ના ના ના, એ તો હું બહુ હોશિયાર છું ભાઈ, મારું એટલું બધું નોલેજ છે ને, તમે યોગ્ય સમયે મારી પાસે આવી ગયા છો એટલે મેં બચાવી લીધા છે. મારું જ્ઞાન એટલું બધું છે ને, ઇન્સ્ટ્રુમેન્ટ, ટેકનિક બધી જોરદાર છે, જો મારી પાસે ના આવ્યા હોત તો તમે બચે જ નહીં. આવું છે? આવું એ દર્દી ગમે ત્યાં ગયો હોત ને બચી જાય, કારણ કે એનું આયુષ્ય હતું. આપણે આવું કેટલી વખત જોયું છે. ઢગલાબંધ તમારી આજુબાજુમાં કિસ્સા હશે. અને કોરોનામાં તો ઘરે ઘરે આ કિસ્સા આપણે જોયા કે જે લોકો ટ્રીટમેન્ટ, અંડર ટ્રીટમેન્ટ હતા, હાઈફાઈ ટ્રીટમેન્ટ ચાલુ હતી, એના પણ મૃત્યુ થયા. અને એવા કેટલાય વિરલાઓ છે કે ઘરે બેઠા બેઠા કોઈ ટ્રીટમેન્ટ ના કરી અને આદુ લવિંગ ને ખાલી ઉકાળા પીધા અને અત્યારે બધા હરે ફરે છે. એવા કેટલાય વિરલા છે જેને વેક્સિન નથી લીધી ભારતની અંદર, છે ને? કેટલાય બધા વિરલા છે, એને વાંધો નથી. અને 2 વાર વેક્સિન લીધા એ બધા 3જી વારમાં જતા રહ્યા. તો આપણે એવું માનીએ કે હું બહુ બુદ્ધિશાળી છું.
અમે કરી લઈશું, અમે બધું કરી લઈશું, ભગવાનની કઈ જરૂર નથી. તો ભગવાન કે મૂર્ખ છો તમે, મૂર્ખ છો તમે. બરાબર. આ પોતાને જે કરતા માને ભગવાન કે બુદ્ધિમાન નથી, એ ખરેખર વસ્તુઓને ક્યારે યથાર્થ રૂપે જોઈ શકતો નથી. એટલે એટલા માટે શબ્દ અહીં વાપર્યો છે, દુર્મતિ, મૂર્ખાઓ છો તમે. બરાબર. જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય ઉત્સાહપૂર્વક કર્મ કરે, સફળતા નિષ્ફળતામાં વિચલિત ના રહે, આને કહેવાય સાત્વિક કરતા. હવે કરતા વિશે વાત થઈ, તો ભગવાન કે હું કરતાના 3 પ્રકાર આપું. શું કામ આ બધું જાણવું? શું કામ આ અલગ અલગ પ્રકાર શું કામ જાણવાનું? તમે મને કહો, શું કામ અલગ અલગ પ્રકાર જાણશું? આ બધા પ્રકાર સમજી લઈએ તો આપણને ખ્યાલ આવે કે આપણે કેમાં છીએ અને આપણને શુદ્ધ સત્વ અથવા તો કૃષ્ણ કોન્શિયસનેસ થી કામ કરવું છે, તો અવેર રહીએ. ખૂબ સરસ, ખૂબ સરસ. આપણે ક્યાં છીએ એ તો ખબર હોવી જોઈએ ને. બરાબર. તમે ને હું યજ્ઞ, દાન, તપ, અન્ન બધું કરી રહ્યા છીએ, પણ કયા ગુણમાં? રજોગુણમાં, તમોગુણમાં, સતોગુણમાં કે શુદ્ધ સત્વમાં, ગુણાતીત અવસ્થામાં થાય છે? હવે એ જ ખબર નથી તો કઈ રીતે આપણને આખી જિંદગી એમાં જતી રહેશે. કેટલા એવા વિરલાઓ છે, માણસો છે, આખી જિંદગી દાન કરવામાં જીવન આખું જતું રહે, પણ એને ખબર જ નથી કે ખાલી દાન કરવાથી ભગવત પ્રાપ્તિ થતી નથી. સેન્ટરમાં કૃષ્ણ મૂકેલા હશે તો જ થશે. પોતાની જાતને ધારો કે દાનવીર કર્ણ માની લેશે તો કઈ મેળ પડવાનો નથી અલ્ટિમેટલી. ફરીથી આઈને આયા. તો આપણે ક્યાં છીએ જાણવું જોઈએ. તો ભગવાન એ કહે છે કે સાત્વિક કરતા કેવો હોય? એને અહંકાર ના હોય, એને એ ના હોય કે હું સ્વામી છું. અહંકાર વગર કે ના ના આ તો ભાઈ કૃષ્ણ કરાવી રહ્યા છે, હું તો એનો દાસ છું, મારી ફરજ છે કરવું. ધૈર્ય સાથે કરે, ઉત્સાહપૂર્વક કરે. તમે બધા જે કરતા છો કેવા સાત્વિક કરતામાં આવો, કારણ કે તમે આજે 18 દિવસથી મારી સાથે જોડાયેલા છો. તમારું જે ધૈર્ય છે, તમારો જે ઉત્સાહ છે, તમારી જે નિષ્ઠા છે, સફળતા નિષ્ફળતામાં અવિચલિત. તમે બધા અહીંયા જોઈન થયા તો તમને અહીંયા કઈ એવું છે નહીં કે અહીંયા આપણે સફળ થાય કે નિષ્ફળ થાય. જે કઈ થાય પ્રભુજી પાસેથી કંઈક જોઈ લે, કંઈક જ્ઞાન પ્રાપ્ત કરી લઈએ. વિચારો મેચ થાય તો આગળ વધીશું, નહીં વિચારો મેચ થાય તો આપણે આપણો અલગ રસ્તો બનાવીશું, અથવા તો પ્રભુજી પાસે ડાઉટ ક્લિયર કરીશું. બરાબર. સફળતા અને નિષ્ફળતામાં કેવા છીએ? આપણે અવિચલિત છીએ. અને આવા કરતાને કેવા કહેવાય? સાત્વિક કરતા. બરાબર. અને આગળ ભગવાન કહે છે કે રજોગુણી કરતા કેવો હોય? કે એને હંમેશા આસક્તિ હોય. જ્યાં રજોગુણ આવે ને ત્યાં લોભ આવે, કે ફળની આસક્તિ આવે. સતોગુણ આવે ત્યાં શાસ્ત્રની મર્યાદા આવે, શાસ્ત્રને અનુલક્ષીને આવે. જ્યાં તમોગુણ આવે ત્યાં શાસ્ત્રથી વિરુદ્ધ. બરાબર. તો રજોગુણમાં આસક્તિ, ફળ ભોગવાની છે, લોભી, બીજાની ઈર્ષા કરનાર, હંમેશા અપવિત્ર, સુખ દુઃખમાં તરત વિચલિત થઈ જાય. સુખ હોય તો કે પાર્ટી, ચાલો એન્જોય કરીએ, મજા કરીએ. અને દુઃખ પડે તો મારું આ જગતમાં કોઈ નથી, મારી સાથે જ આવું થાય. બરાબર. અને તરત વિચારો આવવા માંડે, સુસાઇડ કરવાના, ના કરવાના કર્મ કરે. બરાબર. તો હંમેશા બરાબર સુખ દુઃખ થી વિચલિત થઈ જાય. અને ફળનો લોભી, કોઈ પણ કામ કરે તો એની પાછળ વિચારે મારા કેટલા ટકા આમાં ભાઈ, બરાબર, મને આમાં શું ફાયદો આ કામ કરવામાં, સતત કમ્પેરિઝન. બરાબર. આગળ ભગવાન કહે છે કે જે કરતા તમોગુણી હોય એ કેવો હોય? તમોગુણીમાં શાસ્ત્રની વિરુદ્ધ કરતા છે. બરાબર. એ જીદી હોય, ભૌતિકતાવાદી, બીજા લોકોનું અપમાન કરવામાં, બીજા લોકોને હેરાન કરવામાં એ હંમેશા પાવરધો કરતા હોય. આળસુ હોય, ખિન્ન હોય, નાહક ઢીલ કરનારો. આ બધા ગુણ આપણે 14મા અધ્યાયમાં ભણી ગયા. તમોગુણી કરતાના ગુણ આપણે જોયા 14મા અધ્યાયમાં. બરાબર. તો આવા હોય માણસો કેવા હોય? કપટી હોય, જીદ્દી હોય. અત્યારની એજ્યુકેશન સિસ્ટમ છે ને એ આવો કરતા બનાવી રહી છે. કારણ કે શાસ્ત્રને તો મિથ માને છે. બરાબર. શાસ્ત્ર આપણે વાંચતા નથી, શાસ્ત્ર આપણને વાંચવાની જરૂર પણ નથી લાગતી. બરાબર. તો એને તમે પૂછો કે રામાયણ વિશે જાણો છો? શું મતલબ છે રામાયણ વિશે જાણીને? આપણને આવું કે શું ફાયદો છે રામાયણ ભગવદ ગીતા વિશે જાણીને? બરાબર. તો આવા જે કરતા છે કેવા છે? ભૌતિકતાવાદી, જીદ્દી, કપટી, અને બીજા લોકોનું અપમાન કરે. હવે આ જે કરતા કર્મ કરે છે એના માટે જરૂર પડે બુદ્ધિની. જરૂર પડે ને. બુદ્ધિ વગર કઈ થશે? તો એ બુદ્ધિ ના પણ 3 પ્રકાર છે. સતોગુણમાં બુદ્ધિ હોય, રજોગુણમાં બુદ્ધિ હોય, અને તમોગુણમાં બુદ્ધિ હોય. તો જે બુદ્ધિ એવી છે, બરાબર, કે જે જાણી શકે શું કરવાનું ને શું નથી કરવાનું, શેનો ભય રાખવાનો, શેનો ભય નથી રાખવાનો. શું કરવાનું? તો કે ભગવદ ગીતાના ક્લાસ જોઈન કરવાના. શું નહીં કરવાનું? તો કે ભાઈ 4 નિયમો જે છે, હા, નીતિ નિયમોનું પાલન કરવાનું. શું નહીં કરવાનું? માંસાહાર નહીં કરવાનું, વ્યસન નહીં કરવાનું, વ્યભિચાર નહીં કરવાનું, જુગાર નહીં રમવાનું. બરાબર. નાના માણસોને દુખી નહીં કરવાના, હેરાન નહીં કરવાના. બરાબર. શું નહીં કરવાનું એને ખબર છે, શું કરવું એ ખબર છે. શેનાથી ભય રાખવો જોઈએ? કર્મના સિદ્ધાંતથી
ભય હોવો જોઈએ આપણને. શેનો ભય ના રાખવો જોઈએ? બરાબર, ભક્તિ કરવી જોઈએ, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ, બરાબર. અને શું બંધન કરતા છે? કર્મના સિદ્ધાંતો. અને શું મુક્તિ આપનાર છે? મુક્તિ આપનાર કોણ છે? મુકુંદ. બરાબર, આ બધી ખબર હોય. કોને ખબર હોય? સત્વગુણમાં બુદ્ધિ હોય ને તો આ બધી ખબર પડે. અને આવી બુદ્ધિ જયારે ડેવલપ થાય ને, જો એમાં સાધુ સંગ થઈ જાય, બુદ્ધિ તો સત્વગુણમાં આવી, પણ સાથે સાધુ સંગ જો મળી ગયો, ભગવાનના ભક્તોની બુક આપણને મળી ગઈ, તો એ બુદ્ધિ કેવી થઈ ગઈ? શુદ્ધ સત્વમાં, ગુણાતીત અવસ્થા. કારણ કે એમાં કૃષ્ણ આવી ગયા. હવે શું કરવું શું ના કરવું ખબર હતી, પણ હવે તો એ જ ખબર પડી કે આ જ કરવાનું છે. શું? ભક્તિ. ત્યારે એ બુદ્ધિ કેવી થઈ જાય છે? શુદ્ધ સત્વમાં સ્થિત થયેલી બુદ્ધિ ગણાય છે. બરાબર. અને આગળ જે બુદ્ધિ રજોગુણી બુદ્ધિ કેવી હોય? રજોગુણમાં એ બુદ્ધિ એવી હોય કે ધર્મ કે અધર્મ, શું કરવું શું ના કરવું ખબર જ ના પડે, યોગ્ય છે કે અયોગ્ય કઈ ખબર ના પડે, ભેદ જ ના કરી શકે. આવી બુદ્ધિ કેવી છે? રાજસી બુદ્ધિ છે. આજે આપણે આ બધા બુદ્ધિ તળે દબાયેલા છીએ. ભૌતિક જગતની અંદર બધા કર્મીજનો છે, એની બુદ્ધિ મોટા ભાગનાની કેવી હોય? રજોગુણી. ગમે તે રીતના પૈસા કમાવાના છે, ગમે તે રીતે. શું કરવું, શું ધર્મ છે શું અધર્મ છે એ કઈ જાણવાની જરૂર નથી. નાના માણસોનું લોહી રેડીને પણ પૈસા કમાવા પડશે. અત્યારે આ ચાલે છે ને, તમે જુઓ સમાજની અંદર રજોગુણી બુદ્ધિ થઈ ગઈ માણસોની. બરાબર. અને આગળ જે તમોગુણી બુદ્ધિ કેવી છે? તમોગુણી બુદ્ધિમાં અંધકારને વશ થઈને. અંધકારને વશ એટલે શું? અંધકારને વશ એટલે કે અજ્ઞાનને વશ થઈ જાય. અજ્ઞાનને વશ શાસ્ત્રની વિરુદ્ધ ટોટલી. બરાબર, અજ્ઞાન શાસ્ત્રની વિરુદ્ધ. તો અધર્મને ધર્મ માની લે. બરાબર, નિર્બળોનું રક્ષણ કરવું જોઈએ એ ધર્મ છે, પણ એને અધર્મ માની લે અને મારશે, હિંસા કરશે. બરાબર. અને અવળી દિશામાં પ્રયત્ન, લાઈક આતંકવાદી પ્રવૃત્તિઓ. બરાબર. પછી તમે જો અહીંયા નીચે એક ફોટો છે. બરાબર, સ્લોટર હાઉસ છે, ગાયોને લટકાવીને મારીને ઊંધી લટકાવેલી છે. માણસો આવું પણ કર્મ કરી રહ્યા છે. તમે વિચાર કરો કે કયા જન્મે છૂટશો તમે. બરાબર. કૃષ્ણ છે ગો બ્રાહ્મણ્ય હિતાય ચ કીધા છે. ભગવાન પોતે કેવા છે? ગાયોના રક્ષણ છે, ગાયોના રક્ષક છે, ગાયોના પાલન કરતા છે. બરાબર. હવે એ ગાયોને કોઈ વધ કરશે તો ભગવાન છોડશે ને એને. બરાબર. ખૂબ અસહ્ય પીડાઓ ભોગવવાની છે. જે લોકો માંસાહાર કરે છે, જે લોકો માંસાહાર કરે છે, આ સ્લોટર હાઉસને પ્રોમોટ કરી રહ્યા છે. કારણ કે ગાયો કાપે છે એટલા માટે કે લોકો માંસ ખાય છે. ગાયો કપાય છે એટલે કે લોકો લેધરની વસ્તુઓ વાપરે છે. તમે કમર ઉપર ચામડાનો બેલ્ટ પહેરો છો ને, એટલા માટે ચામડું છે એ ગાય ઉપરથી ઉતેડવામાં આવે છે. અને એટલા માટે ગાય હોય ભેંસ હોય એનો વધ કરવામાં આવે છે. કોઈ જીવની હિંસા થાય છે. તમને લેધરના મોંઘા મોંઘા પર્સ ગમે છે ખંભે લટકાવવા માટે? તમને એવું લાગશે કે હું બહુ મોટા ભક્ત છું. બરાબર. પણ તમે એક સ્લોટર હાઉસને પ્રોમોટ કરી રહ્યા છો. ઇનડાયરેક્ટલી તમે કહું તો તમે એક કતલખાનાને ફંડ આપી રહ્યા છો. જ્યારે તમારા ખિસ્સાની અંદર લેધરનું ચામડાનું પર્સ છે, તમારા કમર ઉપર ચામડાનો બેલ્ટ છે, તમારા પગમાં પ્યોર ચામડાના લેધરના જૂતા તમે પહેરો છો, ત્યારે સમજવાનું કે તમે ભલે બહુ મોટા બ્રાહ્મણ હોય, તમે માથે મોટું તિલક કરેલું હોય, પણ તમે કતલખાનામાં ફંડ આપી રહ્યા છો. બરાબર છે. અને એક સરખા તમે સહભાગી છો. જેટલું હિંસા ગાયોને કાપવાથી થાય, જેટલું પાપ કર્મનું બંધન જેટલું ગાયો કાપવાથી થાય, સેમ કર્મ બંધન છે ચામડું વાપરવા વાળાને પણ થાય છે. એમાં કોઈ તફાવત નથી, એક્ઝેક્ટલી સેમ છે. શાસ્ત્ર તો આ કે છે. બહુ ધ્યાન રાખવું પડે કે બુદ્ધિ આપણી કેવી છે, શું વસ્તુ વાપરવી, શું વસ્તુ ના વાપરવી. બરાબર ને? હવે આ થઈ ગયો બુદ્ધિના પ્રકાર. અને આ બુદ્ધિ જો સારી ડેવલપ થાય તો શું આવે? સુખ આવે. તો સુખના પણ કેટલા પ્રકાર છે? 3. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. હવે સાત્વિક સુખ કેવું હોય? શરૂઆતમાં ઝેર જેવું લાગે, અંતે અમૃત સમાન. નાના બાળકને ઉછેરીને મોટો કરવો હોય તો બાળક નાનું હોય તો કેટલી તકલીફ પડે હે? રાત્રે ઉઠી જાય, માતા એ બધા છે તો બધાને ખબર હશે, આખી આખી રાત જગાડે. નાનું બાળક હોય ને શરૂઆતમાં તો એ બાળક જ્યાં સુધી 2-3 વર્ષનું થાય ને, તો માતા પિતાના બધા પ્લાન છે એ ચોપટ થઈ જાય. ક્યાંય જવાય નહીં, કોઈ પ્રસંગમાં નહીં, ફરવા નહીં, કોઈ વેકેશન નહીં, રાતની ઊંઘ જતી રહે. બરાબર. તો શરૂઆતમાં કેવું લાગે? ઝેર જેવું લાગે. પણ એ બાળક મોટું થાય અને ભગવાનનો ભક્ત બને અને માતા પિતાને ખૂબ સરસ રીતના સાચવે તો સુખ પછી કેવું લાગે? અમૃત જેવું લાગે છે.
અને એ બાળક જો કૃષ્ણ ભક્ત થઈ જાય આગળ જતા અને આત્મ સાક્ષાત્કાર બીજા મનુષ્યમાં પણ જાગૃત કરી દે તો એ કેવું છે? સાત્વિક સુખ છે. બરાબર. તો સુખના જે પ્રકાર છે એમાં સાત્વિક સુખ, પછી આવે રજોગુણી સુખ. રજોગુણી કેવું હોય? ફરીથી એ જ મજા કરવાનો વિષય આવી જાય. જ્યાં રજોગુણ આવે ત્યાં લોભ આવી જાય. તો અહીંયા ભગવાન કહે છે કે સુખ જે છે એમાં વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય. મારે મજા કરવી છે. શરૂઆતમાં અમૃત જેવું લાગે, પછી ઝેર જેવું લાગે. આ સુખ કેવું? રજોગુણી. ગુલાબજાંબુ બહુ ભાવે. બરાબર, તમારી સામે હું એક બાઉલ મૂકી દઉં, બીજું બાઉલ મૂકી દઉં, બરાબર, તમે કેટલા ખાશો? પેલા બાઉલમાં પેલો ગુલાબજાંબુમાં ખૂબ જ સુખ લાગશે ને, બહુ મજા આવશે. જેનું ફેવરિટ હોય એની વાત છે. પછી બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું ગુલાબજાંબુ ખવડાવું તો હવે બસ પ્રભુજી, હવે બસ. કાં ભાઈ સુખ હતું ને સુખ ક્યાં ગયું? બરાબર. એમાં સાતમા પછી આઠમું, નવમું, 10મું ખવડાવી દઉં તો હવે તો ઝેર જેવું લાગે છે ભાઈ. હવે ઉલટી થઈ જશે. હવે બસ, હવે હું બીમાર પડી જઈશ. કેમ ભાઈ? એ સુખ શરૂઆતમાં અમૃત જેવું લાગે, પછી કેવું લાગે? ઝેર જેવું લાગે. કારણ કે એ સુખ ઉત્પન્ન થયું હતું શેનાથી? ઇન્દ્રિય વિષયથી. મજા. જેમ અત્યારના સંબંધો, અત્યારના જે સ્ત્રી પુરુષના સંબંધો છે એ પણ આવા છે. શરૂઆતમાં નવા સંબંધો હોય, નવી સગાઈ હોય, બહુ મજા આવે. આખી રાત વોટ્સએપ, ચેટ, વિડીયો કોલ ચાલતા હોય, બરાબર. પછી સાથે રહેવાનું થાય, લગ્ન થાય ત્યારે ખબર પડે કે ચાલુ આમાં ખાલી કે ચેટ ને વિડીયો કોલ થી પૂરતું નથી. આમાં તો કમાવાય જવું પડશે. આમાં તો શોપિંગ એ કરાવવાની છે. આમાં તો બહુ ખર્ચો છે, બરાબર. પછી ધીમે એકાબીજાની કુટેવ પણ ખબર પડે. આની તો આ કુટેવ છે, આની આ કુટેવ છે, આને આ ખબર નથી પડતી, ઓલી ખબર નથી પડતી. આવું થાય. સાથે રહીએ ત્યારે કુટેવની ખબર પડે. બાકી તો ક્યારેક મહિનામાં એકવાર મળવાનું થતું હોય ને ત્યારે સરસ સૂટ બૂટ પહેરીને જ મળવાના હોય, બરાબર. પછી રોજે ભેગા થવાનું, બરાબર, રહેવાનું થાય એક ઘરમાં ત્યારે ખબર પડે કે આ ભાઈ તો બાથરૂમ માંથી નીકળે તો ટોવેલ લઈ બેડ ઉપર ફેંકી દે છે, એ મારે લઈને મૂકવા જવાનો છે. પછી થાય ઝઘડા, ધીમે, બરાબર. તો શરૂઆતમાં અમૃત જેવું, પછી ઝેર જેવું લાગે છે, બરાબર. અને જે સુખ એવું છે કે શરૂઆતમાં ઝેર જેવું, છેલ્લે ઝેર જેવું, તમોગુણ, બરાબર. આત્મ સાક્ષાત્કાર પ્રતિ અંધ. ભગવાન સાથે કઈ લેવા દેવા તો કે કાંઈ નહીં. શરૂઆતમાં ધારો કે આલ્કોહોલ લ્યો, શરૂઆતમાં ઝેર જેવું. આલ્કોહોલ થી લીવર ખરાબ થઈ જાય, બરાબર, એ પરિસ્થિતિ ઝેર જેવી. અને લીવર ખરાબ થઈ જાય, ઇન્જેક્શન લેવા, ઓપરેશન કરાવવું, દવાઓ પીવી, એ પણ ઝેર જેવી. શરૂઆતમાં ઝેર જેવું, મધ્યમાં ઝેર જેવું, અંતે ઝેર જેવું, બરાબર. નિંદ્રા, આળસ, પ્રમાદ, વ્યસન, બરાબર. આ બધું શું છે? આ બધું સુખ શોધતા હોય, પણ એ સુખ કેવું છે? બધું અલ્ટિમેટલી તમોગુણી સુખ છે. અને જે લોકો આવા તમોગુણી સુખની અંદર, આ તામસિક સુખની અંદર સુખ ભોગવવાની ઈચ્છા રાખતા હોય, જે લોકો આલ્કોહોલમાં સુખ શોધે છે, ડ્રગ્સમાં સુખ શોધે છે, અલ્ટિમેટલી તમોગુણની પ્રેક્ટિસ કરે છે. અને તમોગુણની પ્રેક્ટિસ કરનાર વ્યક્તિ ક્યાં જશે? મૂઢ યોનિસુ જાય. તો તમને એમ થાય કે શું કામ વ્યસન નહીં કરવાના? કારણ કે ભગવાને કીધું છે કે તમોગુણમાં તમે સુખ શોધો છો, તો તમે તમોગુણની પ્રેક્ટિસ કરો છો તો તમને નીચલીઓની પ્રાપ્ત થશે. હવે આગળનો જે મહત્વનો વિષય, 4 વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. ઘણા બધાને એમ થાય કે આવી ગયો જાતિ વાળો મુદ્દો, આવી ગયો. ભગવાને જાતિ જોયું ને? તમારા કૃષ્ણ ભગવદ ગીતામાં કહે છે શૂદ્ર, દલિત, હરિજન, બરાબર, નીચા અમને ગણે છે, એટલે અમારે બહુ ભોગવવું પડે છે. અમે નથી માનતા મનુસ્મૃતિમાં, અમે નથી માનતા તમારા કૃષ્ણ છે, ભગવાન છે, અમે નથી માનતા રામ છે, ભગવાન છે, નથી માનતા અમે રામાયણ અને ભગવદ ગીતાને. અરે પણ વાંચો તો ખરી ભગવદ ગીતા. શું કે છે? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર જાતિવાદ છે જ નહીં. એમાં ક્યાંય નથી લખેલું. આગળ પણ ભણી ગયા, ચાતુર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. એ તો ગુણ અને કર્મ મુજબ છે, જન્મ મુજબ છે જ નહીં. તમે અને મેં જન્મ મુજબ લઈ લીધું. બ્રાહ્મણ નો દીકરો બ્રાહ્મણ. ક્યાં લખ્યું ભાઈ? ક્યાં લખ્યું? એક શાસ્ત્ર તો બતાવો જેમાં એવું લખ્યું બ્રાહ્મણ નો દીકરો બ્રાહ્મણ. ક્યાંય નથી. શાસ્ત્ર એવું કે છે બ્રાહ્મણ ના ગુણ હોય. બ્રાહ્મણ છે સત્વ ગુણમાં હોય, બરાબર. સત્વ ગુણમાં બ્રાહ્મણ હોય, બરાબર, તો એને બ્રાહ્મણ કહેવાય. કોઈ વ્યક્તિ સત્વ ગુણમાં છે તો બ્રાહ્મણ. જરૂરી નથી કે બ્રાહ્મણ સત્વ ગુણમાં હોય જ. જો બ્રાહ્મણ સત્વ ગુણમાં ના હોય ને બ્રાહ્મણ રજો ગુણમાં હોય, બરાબર, તો એક ક્ષત્રિય છે, ભલે બ્રાહ્મણ હોય, એની અંદર ક્વોલિટી છે ક્ષત્રિયની હોય. કોઈ બ્રાહ્મણ નો દીકરો છે, ક્વોલિટી ક્ષત્રિય. આનું બેસ્ટ એક્ઝામ્પલ જોવું હોય તો કોણ છે? કે દીકરા બ્રાહ્મણ ના છે, ક્વોલિટી ક્ષત્રિય. કોણ? ભગવાન પરશુરામ. ભગવાન પરશુરામ, બરાબર. દીકરા તો જમદગ્નિ ઋષિ. જમદગ્નિ ઋષિ કોણ હતા? બ્રાહ્મણ હતા, બરાબર. અને દીકરા તરીકે કોણ આવ્યા? પરશુરામજી,
બરાબર, ક્ષત્રિય તરીકે, બરાબર. તો એ બ્રાહ્મણ નથી. ભગવાન પરશુરામ છે ક્ષત્રિય, ગુણ કર્મ વિભાગ છે, જન્મ કર્મ છે જ નહીં, બરાબર. તો બ્રાહ્મણ કોને કહેવાય? કે બ્રાહ્મણો શાંતિ પ્રિય હોય. જો પહેલો ગુણ છે બ્રાહ્મણોમાં શાંતિ પ્રિયતા હોય, પછી આત્મસંયમ હોય, ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ હોય, નહીં ખાલી મજા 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 કરવાનો કન્સેપ્ટ બ્રાહ્મણોમાં ના હોવો જોઈએ, બરાબર. પછી બ્રાહ્મણ તપસ્વી હોવા જોઈએ, એકાદશીના ઉપવાસ છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, મંગલા આરતી કરવી, રોજે સવારે ઉઠીને જપ કરવા, અને તપ કીધું છે ને, તો તપસ્વી મન કર્મ વચનથી બ્રાહ્મણો તપસ્વી હોવા જોઈએ. પવિત્રતા હોવી જોઈએ, બાહ્ય સૂચિ આભ્યંતર સૂચિ. બાહ્ય સૂચિ બ્રાહ્મણ તમને બધાને ખબર છે, ઘણા બધા બ્રાહ્મણ છે, તમે પૂછો તમારા વડીલો, બરાબર, દાદા હોય, એ બધા તમને ખબર હશે કે ખાલી જાજરૂ જવા જાય ને તો પણ એ સ્નાન કરે. દિવસમાં જેટલી વખત જાય એટલી વખત બાથરૂમ ની અંદર જાય, ટોયલેટ જાય, તરત જ આવીને સ્નાન કરે, બરાબર. એટલી બધી એ શુદ્ધતા રાખતા, કારણ કે શાસ્ત્રમાં લખેલું છે પવિત્રતા, સહિષ્ણુતા. બ્રાહ્મણ સહનશીલ હોય. આપણે ગુરુ દ્રોણ નથી જોઈતા, બરાબર, આપણે ગુરુ દ્રોણ નું એક્ઝામ્પલ જોઈએ છે. અશ્વત્થામા, બરાબર, એમનો પુત્ર છે, અને ધૃષ્ટદ્યુમ્ન છે, બરાબર, બેયને સાથે ભણાવે છે, બરાબર, અને કોઈ પાર્શિયાલિટી નહીં. જે જ્ઞાન અશ્વત્થામાને આપે, જે અર્જુનને આપે, એ જ કોને આપે છે? ધૃષ્ટદ્યુમ્નને. સહિષ્ણુ છે, એને ખબર છે કે આ મોટો થઈને વધ કરશે, છતાં સહનશીલ, કઈ વાંધો નહીં, મારા કર્મના ફળ મુજબ મને પ્રાપ્ત થશે. સત્યનિષ્ઠ બ્રાહ્મણ કેવા હોય? સત્યનિષ્ઠ. પછી બ્રાહ્મણ જ્ઞાની હોય, બરાબર, એને જ્ઞાન હોય આત્માનું. વિજ્ઞાન, બ્રાહ્મણ વિજ્ઞાન પણ જાણતા હોય, એટલે કે પરમાત્માનું જ્ઞાન. અને બ્રાહ્મણમાં ધાર્મિકતા હોવી જોઈએ. બ્રાહ્મણ એટલે ધર્મને જાણે. બ્રાહ્મણ એટલે બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ, જે બ્રહ્મને જાણે છે ને બ્રાહ્મણ કીધા છે, બરાબર. તો આ બધા ગુણો હોય એને કહેવાય બ્રાહ્મણ. નહીં કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, આ ડિગ્રી છે. બ્રાહ્મણ ક્ષત્રિય એ શું છે? એક જાતની ડિગ્રી છે. ડોક્ટરનો દીકરો ડોક્ટર કહેવાય? ના કહેવાય. જ્યાં સુધી ભણી લે, ડોક્ટર બની જાય, તો તમે એને ડોક્ટર કહેશો. એવી રીતના બ્રાહ્મણનો દીકરો ત્યારે બ્રાહ્મણ કહેવાય કે એની અંદર આ ક્વોલિટીઝ હોય, બરાબર. બીજું આવે ક્ષત્રિય. ક્ષત્રિય કોને કહેવાય? જેમાં શૌર્ય હોય, તેજ હોય, જેમાં વીરતા હોય, જેની અંદર શક્તિ હોય. ખાલી વીરતા હોય તો શું કામનું? શક્તિ તો હોવી જોઈએ, બાહુબળ હોવું જોઈએ, મહારાણા પ્રતાપ, બરાબર. કેટલી વીરતા, કેટલી શક્તિ એની અંદર, સંકલ્પ શક્તિ, બરાબર, સનાતન ધર્મ માટે. મહારાજા આપણા શિવાજી, બરાબર, છત્રપતિ શિવાજી મહારાજ, દક્ષતા, નિપુણ હોય, યુદ્ધ કરવામાં નિપુણ હોય, અને યુદ્ધમાં ધૈર્ય, જ્યારે ધૈર્યની જરૂર પડે તો ધૈર્ય પણ હોય, એવું ને અંધાધૂંધ, બરાબર. ઉદારતા, જ્યાં ઉદારપણું બતાવવું હોય, બરાબર. યુદ્ધની અંદર પણ ઉદારતા બતાવવી પડે, જ્યારે નાના બાળકો સામેની સાઈડમાં હોય, નાના બાળકો, પછી પત્ની હોય સામે, તો ક્યારેય ક્ષત્રિય છે એવું નતા કરતા. જ્યારે તમને ખબર છે, બરાબર, કે જ્યારે વિધર્મીઓ આક્રમણ કરે તો રાજાની પત્ની રાજાના બાળકોને મારી નાખે, રાજાની પત્નીને સાથે લઈ જાય, દાસી બનાવે, રખેલ બનાવે. ઉદારતા નથી. જ્યારે આપણા ક્ષત્રિયો, ક્યારેય તમે જોયું છે મહારાણા પ્રતાપ હોય કે પછી મહારાજા, બરાબર, છત્રપતિ શિવાજી મહારાજ હોય, કેટલા બધા યુદ્ધ કર્યા, ક્યારેય તમે સાંભળ્યું છે, બરાબર, કે કોઈના હરમમાંથી, બરાબર, કોઈના ઓલામાંથી લઈ આવ્યા હોય? નહીં. જ્યાં ઉદારતાની જરૂર પડે ત્યાં ઉદારતા, અને સાથે સાથે શું હોય? નેતૃત્વ હોય. આ ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણ છે. આ ગુણ હોય એને ક્ષત્રિય કહેવાય, બરાબર. અને આગળ હવે વૈશ્ય અને શુદ્ર. વૈશ્ય ખેતી, ગૌરક્ષા અને વેપાર. અહીંયા 3 કર્મ લખેલા છે. કોના? અને ભાગવતમ વાંચો તો 4 છે. ભાગવતમ ની અંદર 4 છે. એક છે નાણાબટ્ટુ, બરાબર, એટલે વ્યાજનો ધંધો, બરાબર. શાસ્ત્રમાં એ લખેલું છે. જ્યારે ખેતીથી ઇન્કમ ના ચાલે, ગૌરક્ષા કરવાથી પણ ના થાય, વેપાર કરવાથી પણ પેટનો ખાડો ના પુરાય, અને ખૂબ જ ખરાબ પરિસ્થિતિ હોય, તો વ્યાજ વટું કરી શકાય છે. પણ એને અધમ કર્મમાં મૂકેલું છે. જ્યાં સુધી ખેતી કરવાથી, ગૌરક્ષા કરવાથી, ડેરી ઉદ્યોગથી, બરાબર, અને વેપાર કરવાથી ચાલતું હોય ને, ત્યાં સુધી એ કરવું જોઈએ નહીં. આ વૈશ્ય. અને છેલ્લે શ્રમ, બીજાની સેવા કરવી, શુદ્ર. હવે આ 4 તમે જોવો ને, તો આ જાતિવાદ નથી. આ 4 ભગવાને એવું કીધું કે આ 4 પ્રકારના જે અલગ અલગ ગુણો અને કર્મ જેનામાં હોય એ મુજબ એને પ્રોફેશન સિલેક્ટ કરવાનું. તમારા બાળકની અંદર બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ છે, તમારું બાળક છે બ્રાહ્મણના ગુણો ધરાવે છે, તો એને બ્રાહ્મણ બનાવો. મતલબ વેદોનો જ્ઞાતા બનાવો, તમે એને પ્રચારક બનાવો.
તમે એને સંત બનાવો, બરાબર. તમારા બાળકની અંદર ક્ષત્રિયના ગુણ છે. તમે ભલે બ્રાહ્મણ હોય પણ તમારા બાળકમાં ગુણ છે ક્ષત્રિયના, બરાબર. તમારું બાળક છે વીર છે, તમારું બાળક છે નીડર છે, તો તમે એને ક્ષત્રિય બનાવો. તમે ભલે બ્રાહ્મણ હોય, તમે એને આર્મીમાં મોકલો, તમે એને ફોર્સમાં મોકલો, તમે એને પોલીસમાં મોકલો, બરાબર. તો ગુણ મુજબનો બિઝનેસ પસંદ કરવાનો, બરાબર. અને આગળ તમારા બાળકની અંદર ધારો કે બિઝનેસ કરવાની ક્ષમતા છે, એનામાં ગુણ એવા છે, વેપારી બુદ્ધિ છે, વાણિયા બુદ્ધિ છે, તો તમે ભલે ને બ્રાહ્મણ હોય તમારા બાળકને બિઝનેસ કરવા દો. એને કર્મકાંડમાં ના જોતરો, તમે કરતા હોય તો કરો, બાળકને બિઝનેસ કરવા દો. પણ તમારું બાળક છે બીજાની સેવા કરવામાં બહુ નિપુણ છે, બરાબર. તમારું બાળક છે મહેનતુ છે, બરાબર, તો એને જોબ કરો, એને બરાબર બીજાની નીચે સેવા કરવા મોકલો. હવે આ મુજબ જોઈએ ને તો બ્રાહ્મણ એટલે કે પ્રિસ્ટલી ક્લાસ, બરાબર, કે જે સૌથી ઉપર મતલબ જે બીજાને ટીચિંગ કરાવે, વેદોનું જ્ઞાન આપે, બરાબર, જે ટીચર જે કહેવાય, બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ. ક્ષત્રિય એટલે બરાબર એડમિનિસ્ટ્રેટિવ ક્લાસ, બરાબર, કે જે નેતા છે, જે આર્મીમાં છે, આ બધા જે ક્ષત્રિયમાં આવે. અને વૈશ્ય એટલે બિઝનેસ ક્લાસ, જે લોકો ઉદ્યોગપતિ છે, બરાબર, એ બિઝનેસ ક્લાસ. અને છેલ્લે શુદ્ર એટલે કે ભાઈ લેબર વર્ગ. તમે મને એક પણ દેશ એવો બતાવો આ પૃથ્વી ઉપર કે જ્યાં 4 ક્લાસ નથી. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્ર. તમે જાપાનમાં જાઓ, અમેરિકામાં જાઓ, પાકિસ્તાનમાં જાઓ, ચાઇનામાં જાઓ, બધે મળશે. તો ભગવાને આ કહ્યું હતું આપણને કે ભાઈ જે મુજબના ગુણ છે ને એ મુજબનું પ્રોફેશન તમે સિલેક્ટ કરો, બરાબર. નહીં કે શુદ્ર એટલે દલિત અને હરિજન. આપણે તો ઓલા મૂવી જોયા ને ટીવી જોયું ને એટલે આપણને એવું થયું કે શુદ્ર એટલે હરિજન, બરાબર. આપણે સવારમાં નીકળીએ અને ઓલા ભંગી વાળવા વાળા હોય, સફાઈ કર્મી વાળા હોય, એનું મોઢું જોવાઈ જાય તો રામ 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 રામ, મારે પાછું નાવું પડશે. અથવા તો ભૂલથી એને અડાઈ ગયું તો રામ રામ રામ. અથવા એને પાણી પીવું હોય તો કે એનો ગ્લાસ આપણે જુદો રાખવો પડે. ક્યાં લખ્યું છે, બરાબર. શુદ્ર ભગવાનના ચરણ કમળમાંથી પ્રગટ થયા. ભગવાને એને ઉત્પન્ન કર્યા ક્યાંથી? શુદ્રોને ચરણ કમળમાંથી. જે ચરણ કમળની સેવા પ્રાપ્ત કરવા માટે યોગી તપસ્વીઓ ભક્તો હજારો વર્ષથી તપસ્યા કરી રહ્યા છે, અને એ ચરણ કમળમાંથી જ ઉત્પન્ન થયા છે શુદ્રો. તો ભાગવતમની અંદર પણ આવે છે કે આ જાતિ વ્યવસ્થા નથી. મગજમાંથી કાઢી નાખો તમે પહેલાથી. ક્યાંય શાસ્ત્રની અંદર એક પણ શાસ્ત્ર મને તમે બતાવો કે જેની અંદર દલિત શબ્દ હોય. એક પણ મને બુક બતાવો જેમાં હરિજન શબ્દ હોય. આપણે આપેલો છે હરિજન શબ્દ, મહાત્મા ગાંધીએ આપેલો છે. દલિત શબ્દ માયાવાદીઓ આપેલો છે. એ શાસ્ત્રમાં નથી, બુક્સની અંદર નથી, વેદોમાં, પુરાણોમાં નથી, બરાબર. તો હવે આપણને એમ થાય કે 4 હોય ને એમાં બ્રાહ્મણ સૌથી ઊંચા હશે ને. ભગવાન તો બ્રાહ્મણને જ પ્રાપ્ત થાય. હો ભાઈ, પૂજા કોણ કરી શકે? બ્રાહ્મણ કરી શકે. એ શુદ્ધ છે. ભગવાન કે નહીં, એવું કઈ છે નહીં. ભગવાન આ કહે છે કે જે જીવ માત્ર નું ઉદ્ભવ સ્થાન છે. કોણ જીવ માત્ર નું ઉદ્ભવ સ્થાન છે? અહમ સર્વસ્ય પ્રભવો. કોણ? કૃષ્ણ. 10મા અધ્યાયના 8મા શ્લોકમાં કીધું ને. અને જે સર્વવ્યાપી છે, આગળ કીધું ને 13મા અધ્યાયમાં, પરમાત્મા હું જ છું બધાના હૃદયમાં. ક્ષેત્રજ્ઞ. ભગવાન કે હું છું. ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ જોયો ને આપણે. સર્વવ્યાપી આપણે જોયું ને, ભગવાન સર્વવ્યાપી છે. તો ભગવાન કે જીવ માત્ર નું ઉદ્ભવ સ્થાન અને જે સર્વવ્યાપી છે એ ભગવાનની ઉપાસના. એટલે કોણ? તો કે કૃષ્ણ. ભગવાન વાત કરે છે ઇનડાયરેક્ટ, પણ કોની વાત કરે છે? પોતાની. આ વાત થાય ગોવર્ધન લીલા જેવી. હા, નંદ બાબાને એમ કે છે કે ભાઈ ગિરી ગોવર્ધન ની પૂજા કરવી જોઈએ, ઇન્દ્રની નહીં. પણ હકીકતે ગિરી ગોવર્ધન કોણ છે? કૃષ્ણ પોતે. ગિરી ગોવર્ધન ની પૂજા કરો કે કૃષ્ણની પૂજા કરો, કોઈ તફાવત નથી. એનું જ સ્વરૂપ છે. ભગવાન અહીંયા ઇનડાયરેક્ટ કન્ટેન્ટમાં વાત કરે છે. વિચલિત થવાની જરૂર નથી કે ભાઈ એ ભગવાનની ઉપાસના કરો કે મારી ઉપાસના કરો. મનુષ્ય પોતાના નિયત કર્મો કરે એ પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે. તમે ગમે એ હોય, બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય હોય, શુદ્ર હોય, પણ જો તમે કૃષ્ણને જાણતા હોય ને તો તમે પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકો છો. અહીંયા આ જે પ્રસંગ છે કેનો છે? મૃગારીનો, બરાબર. અને આપણે જોયું છે ને, મૃગારી હોય કે પછી વાલિયા લૂંટારા હોય, એ પણ વાલ્મીકી બની જાય અને આપણને વાલ્મીકી કૃત રામાયણ આપે. રામચંદ્રજીના પરમ ભક્ત બની જાય, બરાબર. બ્રાહ્મણ બની જાય, બરાબર. એટલા માટે બ્રાહ્મણ બની શકાય છે. બ્રાહ્મણ છે એ શું છે? ક્વોલિટી છે. બ્રાહ્મણ છે એ ગુણ છે. બ્રાહ્મણ છે ઇટ્સ લાઈક અ ડિગ્રી છે. તમે એને અર્જિત કરવી પડે. બ્રાહ્મણ તમારે બનવું પડે. જેમ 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 પ્રેક્ટિસ કરતા જાવ એમ તમે બ્રાહ્મણ બની શકો છો. શાસ્ત્ર આપણું કે છે. હવે આપણે તો શું છે? કોપી કરવી છે. શુદ્ર હોય તો બ્રાહ્મણની કોપી કરવી છે, વૈશ્યની કોપી કરવી છે, વૈશ્ય હોય તો ક્ષત્રિયની કોપી કરવી છે ને. પણ ભગવાન ના પાડે છે. ભગવાન 47મા શ્લોકમાં એમ કે છે કે ભાઈ તમે જેમાં હોય ને એમાં તમે રહ્યો.
બરાબર. તમારું જે સ્વધર્મરૂપ કર્મ હોય એને સ્વીકારી અને એ કરો. બીજાને કોપી કરવા કરતા એ કરો. ભલે તમને એવું લાગે કે એમાં ક્ષતિ છે, પણ તમારું જે નિર્દિષ્ટ કર્મ હોય ને એ પાપથી પ્રભાવિત નહીં થાય, એ જ કરો તમે. તમે બીજાની કોપી કરવા જઈશો ને તમે ફસાઈ જઈશો. બરાબર. તમે પ્રગતિશીલ તબક્કો જરૂર અપનાવો, પણ ડાયરેક્ટ કોપી ના કરો. કોઈ શુદ્ર ડાયરેક્ટ બ્રાહ્મણની કોપી ના કરી શકે, કારણ કે એના ગુણ અર્જિત કરવા પડે. જો કોપી કરે તો ફસાઈ જાય. આવી કોપી રામાયણની અંદર કોને કરી હતી? કોને યાદ છે? પ્રસંગ આગળ કીધો તમે. આવી કોપી કોણે કરી હતી? શુદ્ર હતા અને બ્રાહ્મણની કોપી કરવાની કોશિશ કરી હતી. રામચંદ્રજી એમને દંડ આપ્યો. કોણ? રાવણ. નથી યાદ? નહીં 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 નહીં, રાવણ નહીં. શુંબક. શુંબક. બરાબર, શુંબક. રાવણ પણ તમે આપી શકો છો, ઇટ્સ ઓકે. બરાબર છે એ એક્ઝામ્પલમાં. પણ જે ચર્ચા થાય, આપણે આની પહેલા જે એક્ઝામ્પલ લીધું હતું શુંબકનું. શુંબક છે વેદો વાંચી અને પોતાની જાતને વેદોનો જ્ઞાતા માનતો અને અલગ અલગ ભાષ્ય આપતો, બીજાને વેદોના ઊંધા અર્થ સમજાવતો. તો ભગવાને એનો વધ કરી નાખ્યો હતો રામચંદ્રજીએ. કોપી નહીં કરવાની, ભગવાન ના પાડે છે. તમે એવું હોય તો પ્રગતિશીલ તબક્કો અપનાવો. રોજે ધીમે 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 માળા કરો, રીડિંગ કરો, ધીમે ધીમે જપ કરતા, એમ કરતા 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 ગુણ તમને પ્રાપ્ત થશે. કોપી ડાયરેક્ટલી નહીં. પણ અત્યારે તો કેવું છે, દેખાડાનો જમાનો છે, બધું કોપી કરવાનું છે. બાજુવાળા મહેતા સાહેબ નો છોકરો ડોક્ટર છે, તો ભાઈ તારે ડોક્ટર જ બનવાનું છે. ગમે એમ થાય 12માં આટલા ટકા તો આવવા જોઈએ. અરે એટલું બધું પ્રેશર આપે બાળકને, એટલું બધું પ્રેશર આપે. બાળક આખું 11મું 12મું સાયન્સ છે ને ઘરમાં પુરાઈ જાય. બરાબર. નહીં ખાવાનો, નહીં રહેવાનો, નહીં ફરવાનો, બધું બાળક ભૂલી જાય 2 વર્ષમાં તો. બરાબર. અને આવું થાય ને બરાબર, અંતે બાળક માતા પિતાને ભૂલી જાય. પછી માતા પિતા છેલ્લે વૃદ્ધાશ્રમમાં હોય, બાળક મોટો સર્જન બની ગયો હોય. બરાબર. આટલો બધો પણ ફોર્સ ના કરો બાળકને કે એની ક્ષમતાની બહાર એને મહેનત કરવી પડે. બરાબર. તમે જો તમારા બાળકમાં કયા ગુણ છે, બરાબર, એ મુજબ એને આગળ વધવું જોઈએ. હવે આગળ ભગવાન કહે છે કે આ પ્રમાણે જયારે આ બધી વસ્તુ જાણી લઈએ આપણે, તો એક અવસ્થા પ્રાપ્ત થાય. કઈ અવસ્થા? બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન સોચતી ન કાંક્ષતી. કે એક એવી અવસ્થા પ્રાપ્ત થાય છે કે જે દિવ્ય અવસ્થા છે, જે પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે. આવી અવસ્થા પ્રાપ્ત કરે છે જયારે આ બધું તમે ભગવદ ગીતા જાણી લો છો, ત્યારે બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા ન સોચતી. એ કોઈ શોક ના કરે, કશાયની કામના ના કરે, જીવ માત્ર ઉપર દયા રાખે અને આ અવસ્થામાં મારી શુદ્ધ ભક્તિને પામે. ક્યારે આ અવસ્થાને પ્રાપ્ત કરે? તો કે આ પ્રમાણે, એટલે આગળ જેટલું જ્ઞાન અત્યાર સુધીમાં પ્રાપ્ત થયું એ બધું જ્ઞાન જે એક્સેપ્ટ કરી લે, પછી યજ્ઞ હોય, દાન હોય, તપ હોય, 4 વર્ણ હોય, વર્ણ વ્યવસ્થા હોય, વર્ણ સંધર્મ હોય, આ બધું એક વખત ઉતારી લે. બરાબર. પછી એ અવસ્થાને પ્રાપ્ત કરે. કઈ અવસ્થા? બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન સોચતી ન કાંક્ષતી. શોક નથી કરતો. બરાબર. આપણે તો કંઈક થોડુંક કંઈક ઊંચા નીચે થઈ ગયું હોય તો આપણે તરત શોકમાં ડૂબી જઈએ, પણ ભગવાનના ભક્તો છે શોક નથી કરતા. બરાબર. પ્રિયજનનું મૃત્યુ પામે તો આપણે ગળા ડૂબ થઈ જાય શોકમાં. હવે એવું નથી ભક્તિમાં હોય એને દુઃખ ના થાય, દુઃખ તો એને પણ થાય, પણ એને તરત ભગવાનનું પ્રીચિંગ યાદ આવે. યાદ આવે ને, તમે અર્જુન મહારાજ ને સાંભળ્યા શ્રીમદ ભાગવતમની અંદર જયારે ભગવાન અંતર ધ્યાન થઈ જાય છે અને અર્જુન યુધિષ્ઠિર મહારાજ પાસે આવે છે ને, અને અર્જુનનું મુખ જોઈને યુધિષ્ઠિર મહારાજને ખબર પડી જાય છે, અર્જુન શું થયું? કેમ તારો મોઢું આટલું બધું ઉતરી ગયું છે? તું દ્વારકાથી આવ્યો, તું કઈ બોલતો નથી, શું કઈ તારાથી અપરાધ થયો છે? તું કોઈને દાન દેવામાં પાછો પડી ગયો છે? તને કોઈ તારાથી નીચા હોય, બરાબર, એને તને હરાવી દીધો છે? અથવા તો સ્ત્રી અને બાળકોની રક્ષા કરવામાં પાછો પડી ગયો છે? અર્જુન શું થયું અર્જુન? અને અર્જુનના આંખમાંથી દળદળ આંસુ જાય, મને ભગવાન છોડીને જતા રહ્યા, હું એ કૃષ્ણ વગર કઈ રીતના રહીશ? ભગવાન મને છોડીને જતા રહ્યા. અર્જુન કહે છે યુધિષ્ઠિર મહારાજને. અને આ બધો સંવાદ પૂરો થાય અને પછી અર્જુન મહારાજને ભગવદ ગીતાના ઉપદેશો યાદ આવે છે. ત્યારે અર્જુન કહે છે કે મને ફરીથી જયારે મારા પરમ મિત્ર સ્વરૂપે ભગવાન હતા ને મને જે ઉપદેશો આપ્યા હતા ને, અશોચાનન વશોચસ્તમ પ્રજ્ઞાવાદાસ્ત ભાષસે, અર્જુનને યાદ આવે છે. બીજો અધ્યાય. ત્યારે અર્જુન કહે છે કે ના, મને ભગવાને જે ઉપદેશો આપ્યા ને એ ઉપદેશો મને યાદ આવે છે ને હવે હું શોકમાંથી બહાર નીકળું છું. અને અર્જુન આ જ ઉપદેશો યાદ કરી અને ભગવાન અંતર ધ્યાન થયા અને પરમ મિત્ર જતા રહ્યા ને એ શોકમાંથી બહાર નીકળે છે. ન સોચતી ન કાંક્ષતી. ક્યારે થાય? ત્યારે તમે ભગવાનની ભક્તિ કરતા હોય તો. બાકી ગળા ડૂબ થઈ જાય શોકની અંદર, બહાર નથી નીકળી શકતા. માનસિક રોગની દવાઓ ચાલુ થઈ જાય છે કેટલાય બધાને, ઊંઘની ગોળીઓ ચાલુ થઈ જાય છે.
બરાબર. તો આગળ કે છે ભગવાન, હવે આ આટલી બધી ચર્ચાઓ થઈ, 18 અધ્યાય, અને ઘણા બધાને એમ થાય કે ભાઈ કઈ સમજાતું નથી, ઉપરથી જાય છે, ઉપરથી જાય છે, નથી સમજાતું, એક વાર કરીએ, 2 વાર કરીએ, નથી સમજાતું. પણ ક્યાંથી સમજાય? મૂળ મુદ્દો ક્યાં ગયો તમારો? મૂળ મુદ્દો સમજવા માટેની મેન લાયકાત ક્યાં ગઈ? ભક્તો હસી મેં સખા ચેતી, ચોથા અધ્યાયમાં જ ભગવાને કહી દીધું, તું મારો ભક્ત છે અથવા ભક્ત બનવાની કોશિશ કરે છો, મને મિત્ર માને છો, તો જ રહસ્ય મેદદ ઉત્તમમ, તો આ ઉત્તમ રહસ્ય તને સમજાશે. સેમ વસ્તુ ભગવાન એમ કે છે, ભક્ત્યા મામ અભિજાનાતિ, મને કોણ જાણી શકે? કોણ જાણી શકે? ભક્ત્યા, માત્ર ને માત્ર મારા ભક્તો છે મને જાણી શકે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, હું જ મૂળ રૂપે છું, બરાબર. અને આવી રીતે મારી ભક્તિમાં પરોવાઈ જાય, પૂર્ણ ચેતના એની મારામાં હોય, અને છેલ્લે ક્યાં જાય છે? પરમ ગતિને પામે છે, વૈકુંઠ ધામમાં જાય છે. તો વૈકુંઠમાં કોને એન્ટ્રી મળે છે? યોગીઓને મળે, તપસ્વીઓને મળે, દાનવીરોને મળે છે, વેદાંતિઓને મળે છે, જે 4 વેદો કંઠસ્થ કરીને બેઠા છે એને મળે છે. ભગવાન કે નહીં, ભક્ત્યા મામ અભિજાનાતિ, જે માત્ર ને માત્ર મારા ભક્તો છે મને જાણી શકે. યોગી નહીં, કર્મી નહીં, જ્ઞાની નહીં, તપસ્વી નહીં, માત્ર ને માત્ર મારા ભક્તો. કોણ મને જાણે? મને નરસિંહ મહેતા જાણે છે, મને ભક્ત બોડાણાજી જાણે, મને મીરાબાઈ જાણે છે કે હું કોણ છું, અને એ વૈકુંઠમાં આવી શકે છે. 7મા અધ્યાયનો છેલ્લો શ્લોક, 6થા અધ્યાયનો છેલ્લો શ્લોક સેમ વસ્તુ આપણને સમજાવે છે, બરાબર. તો ભગવાનને જાણવા હોય તો શું કરવું જોઈએ? ભક્તિ કરવી જોઈએ. ભગવદ ગીતા જીવનમાં ઉતારવી હોય તો શું કરવું જોઈએ? ભક્તિ કરવી જોઈએ. ઘણા બધા આવે, બરાબર, ઇસ્કોનના આપણા ક્લાસમાં આવે, અને પછી એમ કે ના ના જો ભાઈ બહુ ઊંડું નહીં ઉતરવાનું, ઉપર ઉપરથી થોડુંક જાણી લેવાનું. આમાં બહુ ઊંડા ઉતરી જાય તો ભક્ત બની જાય, પછી તિલક કરતા થઈ જાય, ધોતી કુર્તો પહેરતા થઈ જાય, ને બહુ ઊંડું નહીં ઉતરવાનું ક્યાંય, બધે ઉપર છેલ્લું. પણ હવે મધનો ટેસ્ટ કરવો હોય ને, મધમાખીએ, તો ઢાંકણું ખોલવું પડે, ઢાંકણું ખોલવું પડે, બરાબર. અને સમુદ્રમાંથી મોતી શોધવું હોય ને, મોતી, તો ઊંડાણમાં ડૂબકી મારવી પડે મરજીવાને, ઊંડાણમાં. ના ઉપર ઉપર જાય, બરાબર, 5-6 ફૂટ જાય, ના ના મોતી નથી ભાઈ, મોતી નથી. મોતી બરાબર 5-7 ફૂટમાં 10 ફૂટમાં મળે નહીં, પણ હજારો મીટર ઊંડું જવું પડતું હોય છે સમુદ્રમાં, ત્યારે એને મોતી મળે છે. તો એવી રીતના ભગવદ ગીતાનું મોતી પ્રાપ્ત કરવું હોય ને, ભગવદ ગીતાનો કોહિનૂર હીરો પ્રાપ્ત કરવો હોય ને, તો એના માટે ઊંડું ઉતરવું પડે. ઉપર છપછપિયા કરવાથી કઈ થશે નહીં, બરાબર. અને જ્યારે આવી ઊંડી ડૂબકી મારશો ત્યારે તમને એક બેલ્ટ પ્રાપ્ત થશે. કયો બેલ્ટ પ્રાપ્ત થશે? ભક્તિનો, બરાબર. તમે બધા અત્યારે ઉનાળો ચાલે છે, તમે બધા ઘણા બધા સ્વિમિંગ પુલમાં જતા હશો નાહવા માટે, વોટર પાર્કમાં નાહવા માટે જતા હશો, સ્નાન કરવા માટે. તો તમને ખબર હશે કે ઓલો બેલ્ટ પહેરાવે બારે, અને જેને બેલ્ટ પહેર્યો હોય ને એને એન્ટ્રી મળે, બેલ્ટ ના હોય એને એન્ટ્રી મળતી નથી. એવી રીતના વૈકુંઠમાં એન્ટ્રી જોઈતી હોય તો બેલ્ટ ની જરૂર પડે છે ભાઈ. કયો બેલ્ટ જોઈએ? તો કે ગળામાં તુલસી માળા, કપાળ ઉપર તિલક, અને વૈદિક પરિધાન. સ્વયં યુધિષ્ઠિર મહારાજ, જ્યારે યુધિષ્ઠિર મહારાજને ખાલી ખબર પડી જાય છે ને કે ભગવાન જતા રહ્યા છે, ભાગવતમ સ્કંદ પહેલો વાંચજો, બરાબર, એનો લગભગ 10મો 11મો અધ્યાય. યુધિષ્ઠિર મહારાજને ખાલી ખબર પડી જાય છે કે ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા છે, અને વાત કરે છે, જ્યારે નારદજી આવે છે વાત કરે છે, અર્જુન વાત કરે છે ને, યુધિષ્ઠિર મહારાજ સંપૂર્ણ સત્તા છે છોડી દે છે, સંપૂર્ણ. તમે વિચાર કરો, આપણાથી 100 વારનું મકાન ના છૂટે, અને આપણું અહીંયા કહેવાય ધારાસભ્ય હોય, બરાબર, MLA, એનાથી સત્તા જીવન પર્યંત ના છૂટે, દરેક વખતે ચૂંટણી લડે, મૃત્યુ 80 વર્ષનો થાય તોય ધારાસભ્ય બનવું હોય. અને અહીંયા યુધિષ્ઠિર મહારાજ સંપૂર્ણ આખા પૃથ્વીના ગોળાના એકમાત્ર સમ્રાટ. ખબર પડે કે ભગવાન જતા રહ્યા તો મારે અહીં રહીને શું કામ છે? તરત જ પરીક્ષિત મહારાજને બોલાવે છે, બરાબર, અને એને રાજા ઘોષિત કરી દે છે, સમ્રાટ ઘોષિત કરી દે છે. યુધિષ્ઠિર મહારાજ બધું છોડીને જતા રહે છે. પહેલું કામ શું કરે છે ખબર છે યુધિષ્ઠિર મહારાજ? બધા કપડાનો ત્યાગ કરી દે છે. કયા કપડા? રાજવી કપડા અને વૈદિક પરિધાન પહેરે છે. આ ભાગવતમમાં આવે છે. હવે તમારે જો વૈકુંઠમાં જવું હોય તો તમારે પણ આ રાજાના જે કપડા છે ને, પેન્ટ ને શર્ટ ને કોટ ને ટાઈ ને બેલ્ટ ને જૂતા ને, આનો ત્યાગ કરવો પડશે. અને શું પહેરવું પડશે? કુર્તો, ધોતી, તિલક, કંઠી. યુધિષ્ઠિર મહારાજ આ ભાગવતમની અંદર સમજાવે છે. કારણ કે જો તમારે પોલીસમાં જવું હોય તો એનો યુનિફોર્મ પહેરવો પડશે કે નહીં? આર્મીમાં જવું પડશે તો યુનિફોર્મ પહેરવો પડશે કે નહીં? એન્ટ્રી મળે છે? નહીં મળે ને.
એનો યુનિફોર્મ જોઈશે. એમાં વૈકુંઠ નો યુનિફોર્મ છે, જે વૈદિક જે ડ્રેસ છે, ધોતી કુર્તો, એ યુનિફોર્મ છે. ટ્રાય કરો, બહુ મજા આવશે. ઉનાળામાં તો બહુ મજા આવશે. પહેરો, પ્રભુજી ધોતી 6 કુર્તો. વસ્તુ હોય ને, 6 હાજી. વસ્તુ હોય ને પ્રભુજી, હાજી. 6 વસ્તુ હોય ને, તિલક, માળા, જનોઈ, ધોતી અને ડ્રેસ. હા, શિખા. પણ આપણે તો શિખા રાખવામાં બહુ શરમ થાય ને, બરાબર. ધોતી પહેરવામાં બહુ શરમ થાય આપણને. પણ જેમ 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 તમે જોબ કરશો, ભગવદ ગીતા વાંચશો ને, એટલે શરમ જતી રહેશે. ઓકે, હવે આગળ ભગવાન એમ કે છે કે મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોય ને, મારી કૃપાથી એ મારા અવિનાશી ધામને પામે. તમને એવું લાગે કે તમારી આજુબાજુમાં રહેલા ઇસ્કોનના ભક્તો, બરાબર, સવારમાં તો સરસ મજાનું લેક્ચર આપે છે, બધું કરે ને, પછી તો એ પોતે કામ કરે છે, હું એ કામ કરું ને એ કામ કરે છે, બરાબર. અથવા તો આપણે મંદિરમાં જઈએ, મંદિરના પ્રેસિડેન્ટ હોય, તમે એને મળો તો તમને એવું લાગે કે આ મંદિરના પ્રેસિડેન્ટ તો બહુ બિઝી છે, આખો દિવસ લેપટોપમાં કઈ ને કઈ પીપીટી બનાવે છે, મેનેજમેન્ટ જોવે છે, ડોનેશન આવે એની વ્યવસ્થા જોવે છે. મંદિર મને તો આખો દી કન્સ્ટ્રક્શનમાં બિઝી. આ તો હું આ જ કરું છું, આ પ્રભુજી આ કરે, મારામાં એનામાં ફેર શું? પણ ભગવાન કહે છે કે મારા રક્ષણમાં રહેલો છે, કારણ કે બધા કાર્યો એ મારા માટે કરી રહ્યો છે. એ સનાતન ધામને પ્રાપ્ત કરશે. ફરક છે આપણા કામ કરવામાં અને ભગવાનના ભક્તોના કામ કરવામાં. લાગે સરખું સરખું, પણ ફેર છે. તો જો તું મારામાં ચિત્ત વાળો થઈશ, ભગવાન કહે છે, તો તું મારી કૃપાથી બધ જીવોના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. મત ચિત્તા સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરસ્યતિ. કઈ રીતના તમે તરી જઈશો? આ ભવસાગર માંથી તરવું હોય તો શું કરવું પડશે? કોની મદદની જરૂર પડશે? તો ભગવાન કે મત પ્રસાદાત. દીકરા, ખાલી મારી કૃપાથી તું છે ને અહીંથી નીકળી શકે એમ છો, કારણ કે માયાદેવી છે ને મારે આધીન છે. માયાદેવી તને ત્યાં સુધી નહીં છોડે જ્યાં સુધી તું મને શરણે નહીં થાય, બરાબર. મત ચિત્તા, જયારે તારું ચિત્ત મારામાં હશે. મદગત પ્રાણા, સર્વો આગળ પણ આવે, મત ચિત્તા મદગત પ્રાણા. અહીંયા છે મત ચિત્તા સર્વ દુર્ગાણી, બધા જ દુર્ગ, બધા જ વિઘ્નો ઓળંગી જઈશ, અને મારી કૃપાથી તું ઓળંગી જઈશ. આ જે મોટો અગાધ સમુદ્ર તને લાગે છે ને, ચિંતા ના કર. ભાગવતમની અંદર છે એક નાનકડું વાછરડું હોય ને, બરાબર, એ ભીની જમીન ઉપર ચાલે તો વાછરડાના પગ પડે, એની છાપ પડી જાય ને, નાનો એવો ખાડો પડે ને, એમાં તમે પાણી નાખો એ ખાડામાં, બરાબર, કેટલું પાણી આવે? આટલું, બરાબર, એક કોગડા જેટલું. હવે એને ઓળંગવું હોય તો એ ખાડાને, તો નાનું બાળક એ પાપા પગલી કરતું હોય ને, એને ટપી જાય ને, ઓળંગી જાય ને. ભગવાન અહીંયા એમ કે છે કે તને લાગશે 84 લાખ યોનિઓ, કર્મના સિદ્ધાંતો, બરાબર, ઉપર નીચે 14 લોક, અનંત બ્રહ્માંડ, પણ આ બધાયમાંથી હું તને છે ને ફટ કરતો બહાર કાઢી દઈશ ને સીધો મારા ધામમાં મૂકી દઈશ. મત પ્રસાદાત તરસ્યતિ. અને જો તું આવું નહીં કરે, જો તું મારી આવી ભાવના વાળો નહીં થાય, મારામાં તું મન નહીં પોરવે, તો ભગવાન કહે છે શોષ્યસી વિનક્ષ્યસી, તારો વિનાશ થઈ જશે દીકરા, બરાબર. સાચો પિતા હોય ને એ એના બાળકને કહે કે દીકરા આમ કરવું જોઈએ, આમ ના કરવું જોઈએ, આમ કરીશ તો તારે, બરાબર, તારું નુકસાન થશે. આપણે પણ કહીએ ને આપણા બાળકને, આપણું બાળક છે કોઈ એવા સંઘમાં જતું રહ્યું તો આપણે કહીએ ને, બેટા એનો સંઘ રહેવા દે, જો હતું અત્યારે તને બહુ સારું લાગશે પણ રહેવા દે, આગળ જતા આ જ તારા મિત્રો છે, તારો વિનાશ ને નોતરશે, બરાબર. એમ ભગવાન આપણને કહે છે કે આ બધો સંઘ તમે રહેવા દો. તમે જે ભૌતિક સંઘ કરો છો, જે મજા કરવામાં પાછળ પડ્યા છો, તમે બહાર નીકળો, બરાબર, અને મારામાં તમે ચેતના લગાડો, અને નહીતર તમારો વિનાશ થઈ જશે. વિનાશ થવો એટલે શું? વિનાશ થવો એટલે 84 લાખ યોનિઓમાં ભટકા રાખવું, એને વિનાશ કીધો છે, બરાબર. તો હવે આ તમારી સામે પિક્ચર છે, કેટલું સુંદર પિક્ચર છે કે ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ છે એ આવે છે અને ભક્ત હાથ ઊંચા કરે છે ને ભગવાન પોતે એને હાથ પકડીને ગરુડ મહારાજ ઉપર બેસાડીને લઈ જાય છે. આગળ આપણે 12મા અધ્યાયમાં જોયું, 12મા અધ્યાયમાં ભગવાને કીધું કે તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત, કે હું આવું છું, તેસામ અહમ, હું કૃષ્ણ પોતે આવું છું, એવું નહીં મારા અધિકારીને મોકલું. ભગવાન કે હું પોતે આવીશ, બરાબર. એટલા માટે આપણે બે હાથ ઊંચા કરીને બોલીએ છીએ ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક વખત આ શબ્દ જયારે ભાવપૂર્વક પ્રેમપૂર્વક ભગવાનના કાને પડશે, ભગવાન સ્વયં આવશે લેવા માટે, બરાબર. હવે અહીંયા કે છે ભગવાન પોતે, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. હે અર્જુન, ઈશ્વર તો બધાના હૃદયમાં બેઠા છે. અચ્છા, એ ઈશ્વર કોણ છે?
તો કે આગળ તો મેં તને કીધું 7.7 માં મત પરતરમ ન અન્યત, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. એ ઈશ્વર કે પરમાત્મા કે પુરુષોત્તમ કે એ બધું કોણ છે? તો કે હું છું. આગળ તો મેં તને કીધું છે અર્જુન, બરાબર. એ ઈશ્વર ક્યાં બેઠા છે? હૃદયમાં બેઠા છે. અને હૃદયમાં બેઠા છે અને આ જે યંત્ર છે, આ જે શરીર છે ને, બરાબર, એને ભ્રમણ કરાવી રહ્યા છે. કોના? બરાબર, કોને અનુલક્ષીને? તો કે માયા દ્વારા. માયા દ્વારા આપણે ભ્રમણ કરી રહ્યા છીએ. શું કામ ભાઈ ભગવાન આવું કરતા હશે અંદર બેઠા બેઠા? તો કે આપણી ઈચ્છા છે, તમારી મારી ઈચ્છા હશે, મૃત્યુ સમયે ભગવાન આપણને આગળ કરાવવાના છે. ઓકે, તો ભગવાન કૃષ્ણ આપણા હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા છે. આ શરીર છે માત્ર યંત્ર છે, બરાબર. તો ભગવાન કહે છે કે યંત્રને ભૂલી જાઓ, તમે આત્મા છો યાદ કરો અને તમે મારા શરણે આવી જાઓ. તમેવ શરણમ ગચ્છ સર્વ ભાવેન ભારત, મારા શરણે આવી જાઓ. અને તું મારા શરણે આવી જઈશ ને તો તેમની કૃપાથી, એટલે કે મારી કૃપાથી પરમ શાંતિ અને સર્વોપરી ધામ સનાતન ધામને તું પ્રાપ્ત કરીશ. બરાબર. અને આ પ્રમાણે ભગવાન જો હવે અર્જુનને આ કન્ક્લુઝન, ફાઇનલ કન્ક્લુઝન આપે છે કે અર્જુન, આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે પણ સમજૂતી આપી. ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ, બરાબર. આત્માનું જ્ઞાન, પરમાત્માનું જ્ઞાન અને અનન્ય ભક્તિ. અર્જુન, મેં તને બધું જ્ઞાન આપ્યું, બરાબર, ગુહ્યતમ જ્ઞાન આપ્યું. હવે તું મનન કર. તો ભગવાન તમને ને મને બેયને કહે છે, જો ભાઈ, મેં મારી પરંપરામાં આવતા મારા પ્રિય શિષ્ય, બરાબર, મારો પ્રિય પુત્ર કોણ? શીલ પ્રભુપાદજી. શીલ પ્રભુપાદજી દ્વારા, એના પુસ્તકો દ્વારા મેં તમને સમજાવ્યું, ગુહ્યતમ જ્ઞાન આપ્યું. હવે તમે બધા મનન કરો. જ્યાં 45 જણા છે એ બધા મનન કરો અને પછી યથેચ્છસી તથા કુરુ. ભાઈ, તમને ઈચ્છા પડે એમ કરો. જો આટલું બધું કીધા પછી પણ કૃષ્ણ અર્જુનને એવું નથી કહેતા કે અર્જુન 45 મિનિટ અને 700 શ્લોકોની આપણી બે વચ્ચે આપલે થઈ છે, હવે ભાઈ એમ ના કહેતો કે હવે મને ઈચ્છા પડે એમ કરીશ. હવે મેં તને કીધું છે કે યુદ્ધ તો તારે કરવું પડશે, હવે કરવું જ પડશે, એમાં ચાલશે નહીં. વધ કરી નાખ. સામે ગુરુ દ્રોણ છે, ભીષ્મદેવનો વધ કરી નાખ. ભગવાને એવું ના કીધું. ભગવાને આખી ભગવદ ગીતા બોલી અને અર્જુનને કીધું કે ભાઈ બેટા, તને જે ઠીક લાગે તે. મારું કામ હતું સમજાવવાનું, બરાબર. મેં તને સમજાવી દીધું. તને જે યોગ્ય લાગે, તને એમ લાગે જ્ઞાન યોગની પ્રેક્ટિસ કરવી છે, કર્મયોગની પ્રેક્ટિસ કરવી છે, અષ્ટાંગ યોગની પ્રેક્ટિસ કરવી છે, અથવા તો ભગવદ ગીતાને માનવું જ નથી, નાસ્તિક બની જવું છે, અને અથવા તો આનો ભગવદ ગીતાનો સાર, બરાબર, શું? ભક્તિ. આને ગ્રહણ કરવો છે, ઈચ્છા તારી. સેમ ભગવાન તમને કહી રહ્યા છે, ઈચ્છા તમારી છે. તમારે ભક્તિમાં આગળ આવવું છે, તમારે નામ જપ કરવા છે રોજે રોજ, તમારે મંગલા આરતીમાં આવવું છે, તમારે વૈકુંઠમાં જવું છે. ઈચ્છા તમારી છે. ભગવાન લઈ જવા માટે બહુ આતુર છે. ઓકે, પછી એવું ના તમને થવું જોઈએ કે ભગવાન મને કેમ આ સંસારમાં મૂકી દીધો છે, ભગવાન તો બરાબર બહુ અમને દુખી કરી રહ્યા છે. ભગવાન દુખી નથી કરતા, તમારા કર્મના ફળ તમને દુખી કરી રહ્યા છે. આખી ભગવદ ગીતામાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે હું કોઈને કઈ કર્મ, બરાબર, કર્મનું કઈ આપતો જ નથી. મતલબ પાપ જે છે એના માટે ભગવાન કે હું જવાબદાર નથી. પાપ અને પુણ્ય એ જીવ પોતે જવાબદાર છે. ભગવાન એક જ વસ્તુ કરે છે, ભગવાન એક જ વસ્તુ આપે છે, એનું નામ ભક્તિ. બરાબર. ભગવાન માત્ર ભક્તિ આપવા માટે જ છે. તમે આવો અને આપણે ફરીથી ધામમાં બધા સાથે મળીને એન્જોય કરીએ. બરાબર. તો હવે તમને ઈચ્છા પડે એમ કરો. ભગવાન આપણને ફ્રીડમ આપી છે. ભગવાન છે ને આપણી ફ્રીડમમાં આપણે જે સ્વતંત્રતા આપી ને, ભગવાન એની અંદર વિક્ષેપ, બરાબર, એની અંદર નથી કઈ કરતા, બરાબર, દખલગીરી નથી કરતા. કારણ કે આપણે બધાને ભોગવવું હતું ને, એટલે આપણે બધા અહીંયા આવ્યા છીએ. આપણે હતા ભગવાનની સાથે ગોલોક ધામમાં, પણ આપણે કીધું ભગવાન તમે એકલા જ ભોગવશો, અમારે નહીં ભોગવવાનું, બધું અમારે તમારું જ માનવાનું. ભગવાન કે કાંઈ વાંધો નહીં ભાઈ, જાતું નીચે તોય ભગવાન બની જો, કેવી મજા આવે છે. તો આપણે અહીંયા આવ્યા. મજા આવે છે ને ભગવાન બનવાની બધાને, બરાબર ને? આપણે આપણા ઘરના નાના નાના ભગવાન છીએ. હું કહું એમ જ થવું જોઈએ, નથી કહેતા આપણે આપણી પત્નીને, બરાબર? એટલે થોડુંક ક્યાંક ભગવાન બનવાની ઈચ્છા છે આપણે અંદર. હું કહું એમ થવું જોઈએ. ભાઈ તું કેમ ના થાય? અલ્ટિમેટલી 5 પ્રકારના કારણ છે કોઈ પણ કર્મ સિદ્ધ થવા માટે. જોયું ને આજે? તો આખી ભગવદ ગીતાના સાર રૂપ શ્લોક એમાંનો એક આ શ્લોક છે. આગળ બીજો આવશે. એમાં ભગવાન અહીંયા કહે છે, મનમના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વેશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયસીને. કેટલું સરસ સ્ટેટમેન્ટ છે. ભગવાન એમ કહે છે મારામાં મન પોરોવી દે. ભગવાન આખી ભગવદ ગીતામાં એક જ માગે, શું? મન. મન મને આપી દો, બરાબર. પછી ભગવાન કહે છે મદભક્તો મારો ભક્ત બની જાય. ઘણા બધા એમ કે ભાઈ કૃષ્ણના ભક્ત થવાની શું જરૂર છે? એવો કઈ દેખાવ થોડો કરવાનો હોય, એ ભક્તિ કરવાની ક્યાં લખ્યું છે? અરે ભગવદ ગીતા વાંચો,
ભગવદ ગીતામાં બહુ ક્લિયર છે. મન મના બહુ મત ભક્તો, મારો ભક્ત થઈ જા. મધ્યાજી, મારી પૂજા કર, મારી ઉપાસના કર. મામ નમસ્કુરુ. ઘણા બધા એમ કે મંદિરે જવાનું ક્યાં લખ્યું છે? તો લખ્યું તો છે મામ નમસ્કુરુ. ક્યાં નમસ્કાર કરશો? શેરીમાં ઉભા ઉભા નમસ્કાર કરશો? હા, વિગ્રહ ભગવાને કીધું છે 12મા સ્કંદની અંદર મંદિરમાં જાઓ, બરાબર, નમસ્કાર કરો. અને ભગવાન એમ કે છે કે આ રીતે તું આવું કરીશ ને તો હું તને વચન આપું છું, હું તને ગેરંટી આપું છું. શું? તો કે તું મારી પાસે પાછો આવી જાય. અને ભગવાન એમ કે છે કે તું મારો બહુ વાલો મિત્ર છે. આટલા આપણે બધા પતિત, આવા બધા આપણે ભગોળા, બરાબર, સેવા ના કરવાની દાનત વાળા આપણે બધા નકામા, અને અહીંયા આપણે ભોગો ભોગવવામાં રત, કૃષ્ણ પ્રત્યે કોઈ પ્રેમ નહીં, છતાં કૃષ્ણ એમ કે છે કે તમે બહુ મારા વાલા મિત્રો છો, હું તમને યાદ કરું છું, તમે આવી જાઓ. મન મના, મન લગાડવું એટલે જપ કરવો. મત ભક્તો, ભોગ લગાડીએ આપણે. મધ્યાજી, મંગલા આરતીમાં જઈએ. મામ નમસ્કુરુ, મંદિરે જઈએ, ભગવાનને દંડવત પ્રણામ કરીએ. ભગવાન આટલું ઈચ્છે છે. અને હવે ભગવાન આખી ભગવદ ગીતાનો સાર, આખી ભગવદ ગીતાનો સાર શું? સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. ડરીશ નહીં, મા શુચઃ, ચિંતા ના કરીશ, ડરીશ નહીં. ગમે એટલો અધમ પાપી કેમ ના હોય, બધું છોડી દે. સર્વ ધર્માન પરિત્યાજ્ય, બધું છોડી દે, મારા શરણે આવી જાય. ખાલી હું કહું એટલું કર. ખાલી ભગવદ ગીતામાં મેં કીધું છે, મને સેન્ટરમાં રાખીને બધા કર્મ કરવા મને, બરાબર, બધા પાપનો હું નાશ કરી દઈશ. અને હું તને ગેરંટી આપું છું, તું મારા ધામમાં છે, મારા ધામમાં આવી જઈશ, તારો ઉદ્ધાર કરી દઈશ. પણ આપણે તો સર્વ ધર્માન પરિત્યાજ્ય થતું નથી. ઉલટાના આપણે તો દિવસે ને દિવસે અલગ અલગ નવા નવા ધર્મ, નવા નવા સંપ્રદાયના વાળા બનાવતા જ જાય, બનાવતા જાય અને બનાવતા જાય. બરાબર. ભગવાન બહુ ક્લિયરલી કે સર્વ ધર્માન પરિત્યાજ્ય. ધર્મનો અર્થ તમે અલગ અલગ સંપ્રદાય લેતા હોય તો પણ વાંધો નથી, એ પણ છે. ધર્મનો અર્થ અલગ અલગ ધર્મ લેતા હોય તો પણ બરાબર છે. ધર્મનો અર્થ વર્ણાશ્રમ ધર્મ લેતા હોય તો પણ બરાબર છે. ધર્મનો અર્થ વર્ણ વ્યવસ્થા લેતા હોય તો પણ બરાબર છે. અલ્ટિમેટલી બધું જ છોડો અને ક્યાં જાઓ? કૃષ્ણના શરણમાં. સર્વ ધર્માન પરિત્યાજ્ય. બરાબર. અને હવે આ જે બે શ્લોક છે આગળના 68-69, આ બે શ્લોકના કારણે આટલો મોટો આ જ્ઞાન યજ્ઞ છે છેલ્લા 37 અઠવાડિયાથી ચાલી રહ્યો છે. એટલે ઓલમોસ્ટ 3.5 વર્ષથી આ કોર્સ ચાલી રહ્યો છે. અને આની અંદર 200 જેટલા ટીચર અને 700 થી 1000 જેટલા વોલેન્ટિયર સેવા આપી રહ્યા છે અવિરતપણે, દિવસ અને રાત. બરાબર. અહીં તમે જો અમરીશ પ્રભુ છે, જિગ્નેશ દરબારજી છે, ડોક્ટર દીપ્તિજી છે, હીર માતાજી છે, ઘણા બધા, બરાબર, કેટલાય બધા છે, વારંવાર સેવા આપે છે. વાય? શું મળે છે ભાઈ આ બધું કરવાથી? સવારમાં હે શું મળે? હોસ્પિટલ બંધ રાખીને હોસ્પિટલે 10 વાગે મોડું જઈને અહીંયા 8 થી 9, 9 થી 10 ભગવદ ગીતાનો ક્લાસ શું કામ લેવાનો? તો એ ભગવાને કીધું છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે, એટલે કે આ ભગવદ ગીતાનું જ્ઞાન તમે બીજાને આપો છો, તો એમ કે છે કે મારી શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે. વિચાર કરો, શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવી એટલે કોઈ સામાન્ય વસ્તુ નથી. અલ્ટિમેટ સત્ય છે, અલ્ટિમેટ પ્રેમ ભક્તિ, જેના માટે ઋષિમુનિઓ હજારો વર્ષ સુધી તપસ્યા કરે, એ શુદ્ધ ભક્તિ છે. ભગવાન કે કોઈ મારો પ્રચાર કરી દેશે તો એને આપી દઈશ. અને અંતે ખાલી ભક્તિ આપશો તો કે ના ના, અંતે મારી પાસે આવશે. અચ્છા, ભગવાન એમાં કઈ ડાઉટ ખરો? અસંશયમ, કોઈ ડાઉટ નથી. જે કોઈ આ જ્ઞાનનો પ્રચાર કરશે, પ્રીચિંગ કરશે, ભગવદ ગીતાના ટીચર બનશે, ભગવદ ગીતાના જ્ઞાનનો પ્રચાર કરશે, આવનારી બેચનો પ્રચાર કરશે. 37મી બેચ એનાઉન્સ થઈ ગઈ છે. આવનારી બેચનો પ્રચાર તમે તમારા વોટ્સએપમાં મૂકો, ફેસબુકમાં મૂકો, તમારા મિત્રોને ફોન કરીને જાણ કરો, બરાબર. અને આ તમે કરશો તો ભગવાન શું કે છે? કોઈ ડાઉટ નથી, કોઈ વૈકુંઠ તમને પ્રાપ્ત થશે. તો અહીંયા જે કઈ મહેનત કરી રહ્યા છે, પછી ટીચર હોય, પ્રીચર હોય, વોલેન્ટિયર હોય, ટ્રાન્સલેટર હોય, જે કઈ મહેનત કરે છે એને ખબર છે. શું કામ? તો કે મારો ગોલ તો નક્કી કરી લીધો છે, બરાબર. મારો ગોલ કોને નક્કી કરી દીધો છે? કૃષ્ણએ. મારે તો એ કે છે એટલું કરવાનું, પ્રચાર કરીએ. કૃષ્ણએ ગોલ નક્કી કરી દીધો છે. 4 નિયમો, 16 માળા, ભગવદ ગીતાનો પ્રચાર, બરાબર. બસ ભગવાન એક દિવસ આવીને ધામમાં લઈ જશે, કારણ કે કીધું છે અહીંયા, બરાબર. અને આગળનો હજી બીજો શ્લોક ભગવાન હજી એની અંદર એક ઉમેરે છે, બરાબર. ઓલો કેવાય સાપ હોય એમાં કેમ મોરનું પીછું ભગવાન મૂકે છે, એમ ઓલા શ્લોકની અંદર એક મોરનું પીછું એમાં ઉમેરે. અને ભગવાન એમ કે છે કે આ જગતમાં એના કરતા કોઈ સેવક મને પ્રિય હતોય નહીં, છે નહીં ને થાશે નહીં. કયો સેવક? જે પ્રચાર કરે છે, જે પ્રચાર કરે છે. એટલે ભગવાન ઇનડાયરેક્ટલી તમને બધાને કહે છે પ્રચાર કરો,
તમે પણ આગળ આવો, પ્રચાર કરો, ભગવદ ગીતાના જ્ઞાનનો પ્રચાર કરો, બીજાને ભગવદ ગીતા ભેટ આપો, ગિફ્ટ આપો. બરાબર, આનાથી બીજું કોઈ પ્રિય છે જ નહીં. શું કામ ઇસ્કોના ભક્તો અત્યારે ઉનાળાના બળબડતા તડકામાં તમે જાઓ મુંબઈ, પુના, બરાબર, અને તમને 4 રસ્તા ઉપર મળશે હાથમાં બુક લઈને. શું કામ? ઘણા બધા એમ કે ભગવદ ગીતા કઈ રોડ ઉપર વેચવાની વસ્તુ છે? ભગવાન તો કે છે પ્રચાર કરો, બરાબર. આમાં કોઈ આમાં કન્ડિશન નથી લખેલી ભગવાને કે ના ના ખાલી બ્રાહ્મ મુહૂર્તમાં પ્રચાર કરજો, બરાબર. રોડ ઉપર ભગવદ ગીતાને ના લઈ જતા મને બતાવો એક પણ જગ્યાએ લખેલું હોય તો. આ જે લોકોને ભગવદ ગીતા વાંચવી નથી ને એ બધાના તર્ક છે. ભગવદ ગીતા બહુ પવિત્ર છે, એ ઘરમાં હોય તો એની આરતી ઉતારવી પડે. આરતી નથી ઉતારવાની, એને વાંચવાની છે, બરાબર. એટલે ઘણા બધા ભગવદ ગીતા લે જ નહીં, કાં તો કે ઘરમાં હોય ને તેની પૂજા કરવી પડે. કાંઈ પૂજા નથી કરવાની. તમારા બેડ ઉપર મૂકી દો, તમે જે બેડ ઉપર સુવો છો એ જ બેડના ઓશિકા આગળ ભગવદ ગીતા મૂકી દો. ભગવદ ગીતા અપવિત્ર થતી નથી, એ ભૂલી જાઓ, મગજમાંથી કાઢી નાખો, બરાબર. હવે આગળ ભગવાન એમ કે છે કે આપણે બધા આ 18 દિવસથી રોજે 1 કલાક 1.5 કલાક ચર્ચા કરીએ છીએ. શું છે આ બધું? બરાબર, આ કઈ સામાન્ય ટાઈમ પસાર કરીએ છીએ? આ કોઈ સામાન્ય જ્ઞાન છે? ભગવાન કે નહીં. જે કોઈ આ સંવાદ, કયો સંવાદ? અર્જુન અને કૃષ્ણ ભગવાન વચ્ચે થયો સંવાદનું અધ્યયન કરે, જે કોઈ વાંચે, નોટ બનાવે, શાંતિથી આવીને સાંભળે, વિડીયો ઓન રાખીને સાંભળે, તો ભગવાન એમ કે છે કે બુદ્ધિથી મારી પૂજા કરે છે. આ કઈ સામાન્ય વસ્તુ છે? 1.5 કલાકથી આપણે બધા પૂજા કરી રહ્યા છીએ, અને એક દિવસથી, અરે 18 દિવસથી કરી રહ્યા છીએ. કેટલા અહીંયા એવા પાર્ટિસિપન્ટ છે કે મહિનાઓથી રોજ સવારે 1.5 કલાક કૃષ્ણની પૂજા કરે છે. કૃષ્ણએ કીધું છે બુદ્ધિથી મારી પૂજા છે. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક, દ્વેષ રહિત, 2 કન્ડિશન છે. સાંભળવું તો બરાબર છે, સાંભળવા વિશે લખ્યું છે, પણ સાંભળવામાં 2 ક્વોલિટી તમારામાં હોવી જોઈએ. પહેલું તો કે ભગવદ ગીતામાં જે લખ્યું છે એમાં 100% તમને શ્રદ્ધા હોવી જોઈએ, અને બીજું કૃષ્ણ પ્રત્યે દ્વેષ ના હોવો જોઈએ. આ 2 વસ્તુ હશે અને તમે જો સાંભળશો, સર્વ પાપમાંથી મુક્ત થઈ જશો. તમને શ્રદ્ધા હતી? તમને કૃષ્ણ પ્રત્યે દ્વેષ હતો? નહોતો? તો તમારા બધા પાપ છે મુક્ત થઈ ગયા છે. 18 દિવસના 18 અધ્યાય સાંભળીને સર્વ પાપોમાંથી આપણે મુક્ત થઈ જાય છે. કારણ કે જે ગંગાજીમાં ડૂબકી મારવાથી માણસના પાપ ધોવાઈ જતા હોય, તો આ ભગવાન કૃષ્ણના મુખમાંથી નીકળેલી ભગવદ ગીતા સાંભળવાથી કેટલી પવિત્રતા આવે. અહીંયા ભગવાન કહે છે બધા પાપ હું મુક્ત કરી દઈશ, હરિદ્વાર જવાની જરૂર નથી. સમય, શક્તિ, ધન હોય તો જાઓ ગંગાજીમાં ડૂબકી મારો, પણ ના હોય તો ઘરે બેઠા બેઠા ભગવદ ગીતા વાંચો. સેમ એના કરતા પણ વધારે ઇફેક્ટિવ છે. ભગવાન કહે છે કે બધા પાપમાંથી મુક્ત કરી દઉં અને ઉપરના લોક એને પ્રાપ્ત કરાવું. હવે અર્જુન કહે છે, હે અચ્યુત, હે કૃષ્ણા, મારો મોહ દૂર થઈ ગયો. અર્જુનનો મોહ દૂર થઈ ગયો. એની સ્મરણ શક્તિ પાછી આવી ગઈ. કઈ સ્મરણ શક્તિ? જીવેર સ્વરૂપ હોય કૃષ્ણેર નિત્ય દાસ. જીવ છે શું છે? કૃષ્ણનો નિત્ય દાસ છે. અર્જુનને યાદ આવી ગયું. તમને બધાને યાદ આવી ગયું છે? તમારા બધાનો મોહ દૂર થયો કે નહીં? અર્જુનનો મોહ દૂર થઈ ગયો છે? ના થયો હોય તો ફરીથી 37મી બેચમાં ફરીથી લેવલ 1 કરીએ. જ્યાં સુધી મોહ દૂર ના થાય ત્યાં સુધી વારંવાર લેવલ 1, 2, 3, 4, 5 કરતા રહીએ. એક દિવસ તો થશે ને, એક દિવસ તો, બરાબર. ઓલા કહેવાય પથ્થર ઉપર કેવા પાણીની ધાર પડતી હોય ને, શરૂઆતમાં કદાચ એમાં લીટો ના પડે, પણ અમુક સમય પથ્થરના કટકાઈ થઈ જાય. પથ્થર તૂટી પણ જાય પાણીના ધારના કારણે, ગમે એટલો હોય. તો આ પથ્થર છે, બરાબર. એક દિવસ તો તૂટશે ને. 1 વાર, 2 વાર, 3 વાર, 4 વાર, એક દિવસ તૂટી જશે અને કૃષ્ણને સમર્પણ થઈ જશે. તો હે અચ્યુત, મારો મોહ દૂર થઈ ગયો છે. તમારી કૃપાથી મને યાદ શક્તિ પાછી આવી. ભગવાનનો આભાર પ્રગટ કરે કે કૃષ્ણ તમારી કૃપા હતી ને એટલે આ બધું થયું, બરાબર. અને હવે મને કોઈ ડાઉટ નથી, દ્રઢ થઈ ગયો છું, અને તમે જેમ કહો ને એમ કરવા માટે તૈયાર. ભગવદ ગીતામાં જે તમે કહ્યું છે બધું મને માન્ય, એમ તમે જેમ કહો હું તૈયાર છું. આપણે હોય તો અમુક શ્લોકમાં બરાબર છે ભાઈ, બધા શ્લોકમાં આપણને વિશ્વાસ નહીં. અમુક શ્લોકમાં તો બહુ વધારીને કૃષ્ણએ કીધું હોય મને એવું લાગે. મને બહુ વિશ્વાસ નથી. મારે કોઈ બીજાની ભગવદ ગીતા હજી વાંચવી પડશે, મારે ક્યાંક જોવું પડશે વેદોમાં. મને આ બહુ વિશ્વાસ નથી. તમે ઠીક છે બધું. તો આ 45 મિનિટનો સંવાદ બાદ અર્જુનજી યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. અને હવે છેલ્લે સંજય ભગવાનની સ્તુતિ કરે છે અને ધૃતરાષ્ટ્રને કહે છે કે આ પ્રમાણે કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો જે સંવાદને સાંભળ્યો ને, એટલો બધો અદ્ભુત હતો ને કે રોમાંચ થવા માંડ્યો. રોમાંચ, જયારે કોઈ આપણે ખુશ ખબર સાંભળીએ તો આપણે રોમાંચ થાય, ગુઝબમ્પ થાય, મજા આવી જાય. તો તમને આવું થયું ભગવદ ગીતાના ક્લાસમાં? બરાબર, થવું જોઈએ.
સંજયને થતું હતું, બરાબર. અને હવે સંજય આગળ 18.75 માં કહે છે કે મને વ્યાસદેવની કૃપાથી આ પરમ ગુહ્ય સંવાદ સાંભળવા મળ્યો. કોની કૃપાથી? વ્યાસદેવ એમના ગુરુ હતા. જો આગળ અર્જુન એમના ગુરુ કૃષ્ણજીનો આભાર પ્રગટ કર્યો, અહીંયા સંજય એમના ગુરુ વ્યાસદેવજીનો આભાર પ્રગટ કરે છે. તો આના ઉપરથી તમને ને મારે સમજવું જોઈએ કે આપણે પણ આપણા ગુરુ મહારાજનો અહીંયા આભાર પ્રગટ કરવો જોઈએ. કોનો? શ્રીલ પ્રભુપાદજીનો, જયપતાકા સ્વામીજી મહારાજનો, પરમ કૃપાળુ નામા નિષ્ઠાદાસ પ્રભુજીનો, કે બિલકુલ સ્વાર્થ વગર, કોઈ પણ પ્રકારની ફી વગર, કોઈ પણ જ્ઞાતિ જાતિના કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર, કોઈ પણ પ્રકારની દેશની સીમાઓ સરહદોની ભેદભાવ વગર આખા વિશ્વની અંદર દરેક ઘરની અંદર ભગવદ્ ગીતાનું આ જ્ઞાન પ્રાપ્ત થાય છે, બરાબર. તો આપણે પણ એમના ઋણી છીએ. કોના? નામા નિષ્ઠાદાસ પ્રભુજીના. આપણે એમનો પણ આભાર પ્રગટ કરવો જોઈએ, જેવી રીતના સંજય અને અર્જુનજી કરે છે, બરાબર. અને આગળ સંજય કહે છે, હે રાજા, જયારે હું કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો આ અદ્ભુત અને પવિત્ર સંવાદ વારંવાર સ્મરણ કરું ને તો મને પ્રતિક્ષણ હર્ષ વિભોર થાય. વારંવાર સ્મરણ કરે છે સંજય, એકવાર નહીં કે ના એકવાર સાંભળી ઠીક હવે બરાબર છે, નહીં. સંજય જ્યારે નવરો પડે, જ્યારે ફ્રી થાય, તરત ભગવદ્ ગીતા યાદ કરે, તરત ઓલો શ્લોક, ઓલો કૃષ્ણએ આમ કીધું હતું, અર્જુને આ જવાબ આપ્યો તો, કૃષ્ણએ આમ કીધું હતું, અર્જુન આ જવાબ, તરત સ્મરણ. તો આપણે પણ આ કરવું જોઈએ. ગમે તે કામમાં પોરાયેલા હોય, બિઝનેસમાં પોરાયેલા હોય, તરત આ બધા જે ક્લાસમાં થતા સંવાદ આપણે બધા યાદ કરવા જોઈએ, બરાબર. અને આ રીતે આ ભગવદ્ ગીતાના છેલ્લા શ્લોકમાં આપણે પ્રવેશ કરીએ અને આ સંજય છે સ્તુતિ કરે છે ભગવાનની. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજય વૃત્તિ ધ્રુવા નિતિર્મતિર્મમ. કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ, નીતિ નિશ્ચિતપણે છે. મારો મત છે. કોને કે છે? ધૃતરાષ્ટ્રને, બરાબર. અગાઉથી સંજયે કહી દીધું કે ઘોડા મોકલો, કોઈ દૂતને મોકલો અને કહી દો બધા કૌરવોને પાછા આવી જાય. જ્યાં અર્જુન છે, જ્યાં કૃષ્ણ છે, ત્યાં વિજય તો નિશ્ચિત છે. લડવાનું બંધ કરો, ધૃતરાષ્ટ્રને કહે છે. પણ તોય સામેવાળા ભાઈને કઈ મગજમાં કઈ ઉતરું નહીં, યુદ્ધને રોક્યું નહીં. એટલે આવું બને ઘણી વખત. 18 દિવસ પૂરા થઈ જાય, લેવલ 2 પૂરું થઈ જાય, મગજમાં કઈ ઉતરે નહીં. એનું એ યુદ્ધ ચાલુ ને ચાલુ રહે, કામ, ક્રોધ, લોભ, મોહ સાથે, બરાબર. ક્યારે યુદ્ધમાંથી બરાબર આપણે બહાર નીકળી શકીએ? ભક્ત બની ગયા હોત તો સમજાઈ ગયું હોત, બરાબર. એટલે ધૃતરાષ્ટ્રને ભગવદ્ ગીતા ના સમજાણી, સંજયને ભગવદ્ ગીતા સમજાઈ ગઈ, અર્જુનને ભગવદ્ ગીતા સમજાઈ ગઈ, કારણ કે બે ભક્ત હતા. ધૃતરાષ્ટ્રને ના સમજાણી, બરાબર. તો આ સાથે તમે જુઓ કે જો આપણી સાથે પણ કૃષ્ણ હશે ને જીવનમાં, તો આપણે પણ દરેક મુશ્કેલીઓમાં આપણને વિજય પ્રાપ્ત થશે. આપણી સાથે પણ શ્રી લક્ષ્મીજીના આશીર્વાદ હશે, બરાબર. તો આ ભગવદ્ ગીતાના મહત્વના સંદેશો, આપણે આત્મા છીએ, શરીર નથી, બરાબર. ભગવાન કૃષ્ણ પોતે સર્વોચ્ચ વ્યક્તિત્વ પરમાત્મા છે, બરાબર. અને એને પ્રાપ્ત કરવા માટે અનન્ય ભક્તિની જરૂર છે, બરાબર. તો ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ. સમય બિલકુલ બગાડવો જોઈએ નહીં. ઘણા બધાને પૂછો તો તમને એમ કે શું કરો છો? બસ કે ટાઈમ પાસ કરું છું. એ ટાઈમ પાસ નથી કરવાનો, બરાબર. અને મહત્વનો સમય છે ભગવાનની ભક્તિમાં લગાડો, બરાબર. તો આ સાથે અહીંયા 18 અધ્યાયની ચર્ચાઓ આપણે પૂરી થઈ. આ જ્ઞાન યજ્ઞ અહીંયા પૂરો થયો, બરાબર. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. શ્રી ગૌર નિતાય ભગવાન કી જય. શ્રી કૃષ્ણ બલરામ ભગવાન કી જય. પરમ કૃપાળુ શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે.